લાઈવ ઓન થઈ ગઈ છે. મંગળાચરણથી શરૂઆત કરીએ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રીગુરુવે નમઃ. શ્રીચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन भूतले स्वयं रूपं कदा मह्यं ददाति स्वपदान्तिकम्. वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरून् वैष्णवानं च श्रीरूपं साग्रजातं सागणरघुनाथन्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवं श्रीराधाकृष्णपादान् सगणललिता श्रीविशाखान्विताश्च. हे कृष्ण करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी विश्वानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्येव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनिति नामिने. नमस्ते सारस्वती देवीं गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंदा. हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे. शिला प्रभुपाद की जय. श्री राधा गोविंद प्रणाम. हरे हरे कृष्णा कृष्ण सर. दंडवत प्रणाम। हरे दंडवत कृष्ण प्रणाम प्रभु जी, माता जी. भगवान प्रणाम। हरे कृष्ण। हरे कृष्ण कीर्ति माता जी. हरे कृष्ण सारिका माता जी. हरे कृष्ण दीपिका माता जी. हरे कृष्ण पायल माता जी. हरे कृष्ण विशाल प्रभु जी. વિશાલ ગવિત. વિશાલ પ્રભુજી, આપ પ્રથમ વાર જોડાયેલા છો, નવું નામ લાગે છે થોડું. હરે કૃષ્ણ વિશાલ પ્રભુજી. हरे कृष्ण प्रभु जी, धन्यवाद प्रणाम प्रभु जी। ધન્યવાદ પ્રણામ પ્રભુજી. પ્રભુજી, આપ પ્રથમ વાર જોડાયેલા છો. हाँ प्रभु जी। ઓકે, તો થોડું શોર્ટમાં આપનું ઇન્ટ્રોડક્શન આપો ને, વિડીયો ઓન કરીને. हाँ प्रभु जी। हरे कृष्ण प्रभु जी। હરે કૃષ્ણ. हरे कृष्ण प्रभु जी। ક્યાંથી છો આપ વિશાલ પ્રભુજી? હું ગુજરાતથી પ્રભુજી। ઓકે, ગુજરાતમાં ક્યાંથી આપ? વલસાડ પ્રભુજી। ઓકે, ક્યારે કર્યું આપે લેવલ 1? લેવલ 1 પ્રભુજી આપણે ફેબમાં જ કર્યું હતું પ્રભુજી લેવલ 1 ને પછી બરાબર. એકચ્યુઅલી લેવલ 2 કમ્પ્લીટ આપણે એકચ્યુઅલી અડધા કલાક કરી રહ્યા હતા ક્લાસ ને પેલું આજે કાલે સંદર લિંક આવી હતી એટલે આજે સવારે જોઈન કરી દીધું પ્રભુજી। અચ્છા અચ્છા, સરસ પ્રભુજી. કેટલી વાર એ લેવલ 1 એક જ વાર કરેલું છે આપે કમ્પ્લીટ લાસ્ટ ના ટાઈમ? ના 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 પ્રભુજી, લેવલ 1 તો હું એકચ્યુઅલી કન્ટિન્યુ 3 વાર કર્યું છે। એકચ્યુઅલી લેવલ 1 તો કન્ટિન્યુ કર્યા જ કરું છું પ્રભુજી। સરસ. ઓકે, કેટલી માળા કરો છો? હું પ્રભુજી સવારે અત્યારે તો પ્રભુજી એક જ માળા કરતો છું પ્રભુજી સવારે। બરાબર. શું છે આપનો બેકગ્રાઉન્ડ, શું છે, વ્યવસાય શું કરો છો? હું એકચ્યુઅલી હું આપણે એકાઉન્ટન્ટ છું પ્રભુજી। ઓકે, સીએ કરેલું છે શું કે ખાલી એકાઉન્ટન્ટ? પ્રભુજી આપણે શું કે પ્રભુજી ઓફિસનું એકચ્યુઅલી બધું ગોડાઉન મેનેજમેન્ટ ને બધું હિસાબ કિતાબનું સાચું છું પ્રભુજી। અચ્છા અચ્છા, ઓકે. સરસ પ્રભુજી, ખૂબ સરસ. તો જોડાયેલા રહેજો પ્રભુજી. લેવલ 2 માં પ્રથમ વાર જોડાયેલા છો તો શોર્ટમાં આપણે કહી દઉં, આ એકચ્યુઅલી આપણે એક્સપ્રેસ લેવલ 2 છે. બે લેવલ 1 ની વચ્ચેનો જે સમયગાળો હોય છે એમાં આપણે ડેઈલી ક્લાસ લઈએ છીએ. તો આજે જી આપણે પ્રભુજી। જેમ કે 12મો અધ્યાય લેશું. તો જી પ્રભુજી। વચ્ચેથી તમે જોડાયેલા છો તો તમે એમની સમજતા કે તમારા 1 થી 11 અધ્યાય મિસ થઈ ગયા. અને જી તમે પ્રભુજી। બીજા પણ લેવલ 1 માં જેમ કે વીકલી ક્લાસીસ ચાલે છે એમાં પણ જોડાઈ શકો છો અને આમાં બી જોડાઈ શકો છો, અને આપનો યાત્રા જે છે આપની આધ્યાત્મિક યાત્રા એ આપ કન્ટિન્યુ કરી શકો છો. જી તો પ્રભુજી। જોડાયેલા રહેજો અને ગ્રુપમાં બનેલા રહેજો. આપણે રેગ્યુલરલી મેસેજ ને બધું અપડેટ આવતું રહેશે, એ જી પ્રમાણે આપ પ્રભુજી। કન્ટિન્યુ કરજો.
ઓકે. જી પ્રભુ. અને પ્રભુજી થોડી હવે લેવલ 2 માં આપણે થોડી પ્રગતિ કરી છે, તો માળાની સંખ્યા પણ 1 માંથી જો 4 થાય તો બહુ સારું, પણ એટલીસ્ટ કમસે કમ 2 તો કરો જ પાકી. જી પ્રભુજી. ઓકે. થોડો સમય કાઢો અને જી થોડું પ્રભુ. કરો. ઓકે. જી પ્રભુ. ધન્યવાદ જોડાવા બદલ વિશાલ પ્રભુજી. તો ચાલ જી આપણે પ્રભુ. આગળ વધીએ. જી પ્રભુ. હરે કૃષ્ણ હેમલતા માતાજી. તો ગઈકાલે આપણે 11મો અધ્યાય કમ્પ્લીટ કર્યો, એટલે કે વિશ્વરૂપ દર્શન ભગવાન આપણને એમાં દેખાવે છે. હવે એની સાથે સાથે ભગવાન આપણને ગઈકાલના અધ્યાયમાં બીજા ક્યાં રૂપ દેખાડ્યા આપણને, કોણ કહેશે આપણને? વિશ્વરૂપ દર્શન તો આપણે નામ હતું ને ડેફિનેટલી વિશ્વરૂપ દર્શન તો જોયા છે, પણ એના સિવાય અર્જુનની કઈ અભિલાષા હતી જે ભગવાને પૂર્ણ કરી? ચતુર્ભુજ સ્વરૂપ અને દ્વિભુજ. ચતુર્ભુજ રૂપ અને દ્વિભુજ રૂપ. અને હજી કાળ સ્વરૂપ, કાળ સ્વરૂપ. અક્ષય પ્રભુજી બોલ્યા લાગે છે. ચલો, હા, ચોથું સ્વરૂપ હતું. ભગવાન કહે છે કે આ મારું કાળ સ્વરૂપ છે, કારણ કે અર્જુનનો જે પ્રશ્ન આવે છે કે ભાઈ આપ અત્યારે મને શું પ્રસ્થાપિત કરવા માંગો છો આ વિશ્વરૂપ બનીને, ત્યારે ભગવાન કહે છે હું અત્યારે કાળ બનીને આવેલો છું. તો એ ભગવાનનું એક કાળ સ્વરૂપ છે, અથવા તો સમય. તેના સંદર્ભમાં આપણે જાણ્યું હતું કે ભાઈ ભગવાન આપણને જે 4 રૂપ દેખાડે છે, ભગવાન ચતુર્ભુજ રૂપ, પછી વિશ્વરૂપ અને દ્વિભુજા રૂપ અને કાળ સ્વરૂપ. તો લોકો છે ને આ બધા 4 રૂપના સંદર્ભમાં પણ છે ને ઘણા બધા એક સ્પેસિફિકલી એવા બધા ઉપાસકો બી હોય છે. તો એના સંદર્ભમાં છે ને જેમ આપણને ગઈકાલના અધ્યાયમાં 54માં અને 55માં શ્લોકમાં જયારે ભગવાને બતાવ્યું કે કેવળ અનન્ય ભક્તિ દ્વારા જ મને પ્રાપ્ત કરી શકાય છે, તેના સંદર્ભમાં આ અધ્યાયની શરૂઆતમાં છે ને અર્જુનનો એક પ્રશ્ન ઉદ્ભવે છે. તો આપણે થોડું ઘણું જોઈએ કે ભાઈ આ 12મો અધ્યાય છે, બહુ નાનો અધ્યાય છે, ફક્ત 20 શ્લોક જ છે. જેમ 15મો અધ્યાય પુરુષોત્તમ યોગમાં પણ ફક્ત 20 શ્લોક છે, આમાં પણ ફક્ત 20 શ્લોક છે. તો આપણે એને 3 ભાગમાં વિભાજિત કરેલો છે, એમાંથી આજે આપણે 2 ભાગ લેશું, એટલે કે 1 થી લઈને 12 શ્લોક આપણે આજે કવર કરશું, અને બાકીના જે 13 થી લઈને 20 શ્લોક એટલે કે 8 શ્લોક જે છે આપણે આવતીકાલે કવર કરશું. ફક્ત 12 શ્લોક કવર કરવાના છે, એટલે થોડો ઘણો સમય રહેશે આપણી પાસે, થોડી ઘણી ચર્ચા પણ આપણે કરી શકશું, અને આપણે આગળ વધીએ. તો જેમ કીધું એ પ્રમાણે અર્જુનનો પ્રશ્ન આવે છે. તો પહેલા શ્લોકમાં અર્જુન પ્રશ્ન પૂછે છે. અર્જુને પૂછ્યું કે જેઓ સતત આપની ભક્તિમય સેવામાં લાગેલા રહે છે, અને એટલે કે એક તરફ જે લોકો ભગવાનની સાકાર રૂપમાં, ભગવાનના દ્વિભુજા રૂપમાં ભગવાનની ભક્તિ કરે છે, અને બીજી બાજુ કઈ, તો કે અને જેઓ અવ્યક્ત નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના કરે છે, આ બેમાંથી વધારે પૂર્ણ અથવા તો સિદ્ધ કોને માનવા? તો તમને ખ્યાલ હોય તો આપણે જયારે પહેલો અધ્યાય લઈએ છીએ ભગવદ્ ગીતાનો લેવલ 1માં, ત્યારે જ આપણે જોઈએ છીએ કે ભગવાનને આપણે 3 રીતે આપણે અનુભૂતિ કરી શકીએ. એક પહેલું શું છે? બ્રહ્મ, એટલે કે નિરાકાર અથવા નિર્વિશેષ રૂપમાં. અને ઘણા લોકો આને ભગવાનની એક શક્તિ, ઉર્જા, પ્રકાશ તરીકે પણ વર્ણવે છે. અને બીજું ભગવાનનું શું છે? પરમાત્મા સ્વરૂપ, એટલે કે ચતુર્ભુજ સ્વરૂપ, એટલે કે શંખ, ચક્ર, પદ્મ, ગદા હાથમાં 4 હાથમાં લીધેલા એ વાળું સ્વરૂપ. અને ત્રીજું છે ભાઈ ભગવાનનું સ્વરૂપ, એટલે કે ભગવાનનું દ્વિભુજા શરીરધારી રૂપ છે, સાકાર રૂપ છે, એ રૂપમાં. તો 3 રૂપમાં આપણે ભગવાનની અનુભૂતિ કરી શકીએ છીએ. હવે આના સંદર્ભમાં જેમ કે નિરાકાર અને નિર્વિશેષ લોકો સંદર્ભમાં આપણે કહી શકીએ કે એક રીતે માયાવાદી આવી ગયા, બીજા પર્યાયવાચી રૂપ તરીકે. તો આ લોકો શું હોય છે કે ભાઈ ભગવાનને એક શક્તિ, ઉર્જા, પ્રકાશ સમજીને ભગવાનના નિરાકાર પાસા પ્રત્યે આકર્ષિત થાય છે, અને ભગવાનમાં વિલીન થવાની, એટલે કે ભગવાનની સાથે એકરૂપ થવાની લોકોની ઈચ્છા હોય છે કે ભાઈ એનાથી ઉપરાંત અથવા તો એના બિયોન્ડ કઈ છે જ નહીં. આપણે આ જે કાંઈ પણ છે એ બધું ભગવાનની શક્તિ અને ઉર્જાના રૂપમાં જ રહેલું છે, ને આપણે એમાં વિલીન થઈ જવાનું છે, અથવા તો મિક્સ થઈ જવાનું છે. એવી જ રીતે એ લોકો એને લક્ષ્ય માનીને ભગવાનને નિરાકાર પાસામાં પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે. અને બીજું જે છે કે ભાઈ ભગવાનને સાકાર રૂપમાં ભગવાનની ભક્તિ કરે છે. ભગવાનનું સરસ મજાનું શ્યામ સુંદર મુરલી મનોહરધારી રૂપ છે, આપણે એના ભગવાનની સાકાર રૂપમાં ભગવાનની ભક્તિ કરે છે, ભગવાનનો શૃંગાર કરે છે, ભગવાનને વાઘા પહેરાવે છે, ભગવાનના ઉત્સવો ઉજવે છે, ભગવાનને ભોગ ધરાવે છે. આ રીતે ભગવાનની ભક્તિ કરતા હોય છે. તો આ 2 જે પહેલું છે એના સંદર્ભમાં અર્જુન પૂછે છે કે ભાઈ જે લોકો આપની સાકાર રૂપમાં ભક્તિ કરતા હોય, અને જે લોકો નિરાકાર રૂપમાં ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરતા હોય, તો આ 2 માંથી વધારે પૂર્ણ અથવા તો વધારે કમ્પ્લીટ અથવા તો વધારે સક્સેસફુલ કોણ છે? હવે આ જે અર્જુનનો પ્રશ્ન ઉદ્ભવ્યો, તો આપણે ગઈકાલે જે 11મો અધ્યાય કમ્પ્લીટ કર્યો, એમાં જેમ કીધું કે 54 અને 55માં શ્લોકમાં જેમ ભગવાન કહે છે કે ભાઈ જે રૂપમાં અત્યારે તારી સામે ઉભો છું, એટલે કે સાકાર રૂપમાં તારી સામે ઉભો છું, મૂળ રૂપમાં ઉભો છું, એ રૂપ ખાલી કેવળ અનન્ય ભક્તિ દ્વારા જ પ્રાપ્ત થઈ શકે છે. એટલે કે આના સંદર્ભમાંથી અર્જુનનો પ્રશ્ન ઉભો થાય છે કે જો અનન્ય ભક્તિ દ્વારા, જેમ અહીંયા ભગવાનને પેલા આપણે લઈ લઈએ શ્લોકને, કે ભાઈ હે અર્જુન,
માત્ર અનન્ય ભક્તિ દ્વારા જ મને મૂળ રૂપમાં જાણી શકાય છે. કે જે રૂપમાં હું તારી સામે ઊભો છું, એટલે કે દ્વિભુજા રૂપમાં ભગવાન ઉભેલા હતા. અને એ જ રીતે મારું પ્રત્યક્ષ દર્શન પણ કરી શકાય છે. ભગવાનને જાણવા, ભગવાનને સમજવા, ભગવાન વિશેનું જ્ઞાન મેળવવું અને ભગવાનની ભક્તિ કરવી, આ બધું આપણે સાકાર રૂપમાં જ કરી શકીએ. એટલા માટે ભગવાન કહે છે કેવળ આ જ રીતે તું મારા વિશેના જ્ઞાનના રહસ્યોને પામી શકીશ. તો આમાંથી અર્જુનનો પ્રશ્ન ઉદ્ભવે છે કે ચાલો માની લીધું તમે અત્યારે મૂળ રૂપમાં, દ્વિભુજા રૂપમાં, સાકાર રૂપમાં ઉભેલા છો અને જે આપના ભક્તો છે એ આપની આ રૂપમાં ભક્તિ કરે છે. તો એવા લોકો પણ તો છે કે જે લોકો આપની કે ને કે ભાઈ પામવા માટે બહુ તપસ્યા અને કઠોર સાધના કરે છે. અને એ રીતે ભગવાનના નિરાકાર અથવા નિર્વિશેષ પાસામાં એ લોકો મળી જવાની અથવા તો વિલીન થવાની લોકોની ઈચ્છા હોય છે. તો એ લોકોની શી સ્થિતિ થતી હશે? એ લોકો શું આપણે પ્રાપ્ત કરે છે? કે એ લોકો સક્સેસફુલ ગણાય કે પછી જે આ લોકો આવી રીતે ભક્તિ કરે છે એ વધારે સફળતા અને વધારે પૂર્ણ અથવા તો વધારે સિદ્ધ ગણાય? આવી રીતે અર્જુનનો પ્રશ્ન ઉદ્ભવે છે. ડેફિનેટલી આમ જોવા જઈએ તો પ્રેક્ટિકલ પ્રશ્ન છે. કારણ કે ભગવાને અહીંયા તો કહી દીધું કે કેવળ અને કેવળ અનન્ય ભક્તિ દ્વારા જ તો મારા મૂળ રૂપને તું જાણી શકીશ, સમજી શકીશ, મારા વિશે જ્ઞાન પ્રાપ્ત કરી શકીશ અને મારી ભક્તિ કરી શકીશ. તો ભાઈ ઓલા લોકોનું શું થવાનું છે? હવે આ રીતે અર્જુનનો પ્રશ્ન ઉદ્ભવે છે. હવે એના પ્રશ્નના ઉત્તર આપતા ભગવાન શું જવાબ આપે છે એ આપણે જોઈએ. તો ભગવાન બીજા શ્લોકમાં એકદમ સીધી સાદી સરળ ભાષામાં સ્પષ્ટ જવાબ આપે છે. એકદમ ક્લિયર કટ. તો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, જે મનુષ્ય મારા સાકાર રૂપમાં, એટલે કે આકારની સાથે, એટલે કે ભગવાનનું દ્વિભુજા રૂપ શરીરધારી રૂપમાં પોતાના મનને સ્થિર કરે છે અને અત્યંત શ્રદ્ધાપૂર્વક મારી પૂજા કરવામાં પરાયણ રહે છે, તેઓ મારી દ્રષ્ટિએ પરમ સિદ્ધ છે. કેવો ચોખ્ખો જવાબ આપી દીધો ભગવાને કે ભાઈ એક તો ભગવાનના સાકાર રૂપમાં ભગવાનના પોતાનું મન કેન્દ્રિત કરતો હોય, ભગવાનની પૂજા કરતો હોય, ભગવાનની ભક્તિ કરતો હોય અને સંપૂર્ણ રીતે ભગવાનમાં ભક્તિ કરવામાં પરાયણ થયેલો હોય, તો ભગવાન કહે છે કે ભાઈ પૂર્ણ છે અથવા તો સિદ્ધ છે. કારણ કે અર્જુનનો પ્રશ્ન શું હતો કે આ બે જણમાં કોણ વધારે પૂર્ણ છે અથવા તો સિદ્ધ છે? તો ભગવાને સીધું સાધું સ્પષ્ટ ભાષામાં કહી દીધું કે ભાઈ મારી સાકાર રૂપમાં જે ભગવાનની ભક્તિ કરે છે એ જ વધારે પૂર્ણ છે અને વધારે સિદ્ધ છે. તો હવે જે લોકો નિરાકાર પાસામાં ભગવાનને પામવાની કોશિશ કરે છે એની દશા શું? તો ભગવાન એ પણ આપણને સમજાવે છે. આખી ભગવદ્ ગીતામાં આપણે જોઈએ છીએ કે અર્જુનના જે પ્રશ્નો હતા એ બધા પ્રશ્નોના ભગવાન છે ને બે પહેલુના હિસાબે જવાબ આપે છે. પોતાનો મત બી બતાવી દે છે કે ભાઈ આ પ્રશ્નનો જવાબ આ જ છે, એકદમ ક્લિયર કટ બતાવી દે છે. પછી જે બીજી બાજુ છે, એટલે કે સિક્કાની બીજી બાજુ પણ ભગવાન સમજાવે છે. ઘણી વાર ભગવાન દાખલા આપીને સમજાવે છે, ઘણી વાર ભગવાને પોતાનું દ્રષ્ટાંત આપીને સમજાવેલો છે અને ઘણી વાર ભગવાન બીજી રીતે પણ આપણને અલગ અલગ રીતે બંને પહેલું આપણને ક્લિયર કરે છે અથવા તો સ્પષ્ટ કરે છે. તો અહીંયા ભગવાને પહેલા તો એનો સીધો જવાબ આપી દીધો કે ભાઈ વધારે પૂર્ણ અને સિદ્ધ કોણ છે? તો કે ભગવાનની સાકાર રૂપમાં ભક્તિ કરવા વાળા. હવે સિક્કાની બીજી બાજુ એટલે કે જે લોકો નિરાકારમાં ભગવાનની ભક્તિ પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે એની શું દશા છે? તો ભગવાન એના માટે પછી ત્રીજા અને ચોથા શ્લોકમાં કહે છે પરંતુ, એટલે કે જે લોકો વિભિન્ન ઇન્દ્રિયોને સંયમિત કરીને, કારણ કે જે લોકો આવી રીતે નિરાકાર અને નિર્વિશેષ પાસામાં ભગવાનને પામવાની કોશિશ કરે છે, વિલીન થવાની કોશિશ કરે છે, એ લોકોએ બહુ કઠોર સાધના અને તપસ્યા કરવી પડે. અને એ કેવા પ્રકારની સાધના અને તપસ્યા છે અથવા તો યોગ છે એ ભગવાનને આપણને છઠ્ઠા અધ્યાયમાં ધ્યાન યોગમાં બતાવેલું હતું. એમાં 8 સ્ટેપ્સ બતાવેલા હતા આપણને. તો એ 8 સ્ટેપ્સ ક્યાં છે કોઈને યાદ છે? અક્ષય પ્રભુજી તો જવાબ આપશે, પણ એના સિવાય બીજા કોણ જવાબ આપે છે આપણને? ધ્યાન યોગમાં આપણને જે ભગવાને 8 સ્ટેપ્સ બતાવ્યા હતા એ ક્યાં છે બોલો? લતા માતાજી. અનન્ય ભક્તિ, સાધના ભક્તિ. ના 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 તો ધ્યાન યોગમાં જે ભગવાને 8 સ્ટેપ્સ બતાવ્યા ને યોગના ઈ વાળા. યમ નિયમ ને આ એવો. યમ નિયમના આસન પ્રત્યાહાર. ધારણા. જો બધા આડું ઓડું ગેસ કરીને બધા બોલે છે, જવાબ બરાબર છે, પણ એકદમ સિક્વન્સમાં બોલો, પ્રોપરમાં 1 થી લઈને 8 સુધી બોલો. આપણે બધા શ્રવણ લેવલ 2 કીર્તન, માં છીએ. શ્રવણ કીર્તન. ના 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 નહીં તો આ તમે ધ્યાન ઓલું બધું બોલાય બરાબર છે, તો યમ નિયમ નહીં બોલો, સિક્વન્સમાં બોલો. યમ, નિયમ, આસન, હમ પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ. એકદમ બરોબર, ધન્યવાદ લતા માતાજી. નીલપા માતાજી આપનો એડ્રેસ છે, બરાબર છે? 8 સ્ટેપ્સ છે કીધા. પ્રભુજી હું આ 8 સ્ટેપ જ કહેવા માંગતી હતી પણ જવાબ આવી ગયો. હરે કૃષ્ણ. બરાબર, એટલે કે આપે નથી સહમત થાવ છે, બરોબર.
તો એમાં જે આપણે 8 સ્ટેપ બતાવે છે એ 8મા સ્ટેપમાં કયા સ્ટેપમાં જેમ અહીંયા ભગવાન કહે છે ને કે વિભિન્ન ઇન્દ્રિયોને સંયમિત કરીને કયા સ્ટેપમાં સંપૂર્ણ રીતે આપણે ઇન્દ્રિયો પર કાબુ મેળવેલો હોય છે અથવા તો આપણે ભૌતિક દુનિયાથી ત્યારે અલિપ્ત થઈ જઈએ છીએ. એ 8 સ્ટેપનું હવે કયું સ્ટેપ છે એ બતાવો. ચાલો નીલપા માતાજી આપ બતાવો હવે. સોરી પ્રભુજી, ફરી એકવાર પ્રશ્ન રિપીટ કરજો. એ જે 8 સ્ટેપ્સ છે આપણે ધ્યાન યોગમાં, એમાં કયા સ્ટેપમાં સંપૂર્ણ રીતે આપણે પોતાની ઇન્દ્રિયો પર કાબુ મેળવી લઈએ છીએ અને ભૌતિક દુનિયાથી આપણે અલિપ્ત થઈ જઈએ છીએ? ધ્યાન. ઓકે, ધ્યાન. પછી બીજો કોઈ જવાબ? નીલપા માતાજી સાથે કોઈ સહમત થતા હોય તો ઈ કયો, અથવા બીજા કોઈનો બીજો જવાબ હોય તો ઈ કયો. શું કહો છો હેમલતા માતાજી? પ્રભુજી સમાધિ આવે. સમાધિ. ઓકે, ચાલો હજી બીજો કોઈ જવાબ? બધા ગેસ કરો. ચાલો, કયા સ્ટેપમાં સંપૂર્ણ ઇન્દ્રિય ઉપર આપણે કાબુ મેળવેલો હોય? અક્ષય પ્રભુજી આપ બતાવો. ચાલો, હરે કૃષ્ણ. મનને જીતી લઈએ તો. હા, એટલે ઈ જ ઇન્દ્રિયને જીતવું એટલે મનને જ જીતવું. બરાબર છે એકદમ. પણ એ કયા સ્ટેપમાં પોસિબલ થાય છે 8 સ્ટેપ્સ માંથી? નિયમ પ્રભુજી નિયમ આવે કે ના, નહીં? પ્રત્યાહાર. પ્રત્યાહાર. બરોબર, એકદમ. ધન્યવાદ અક્ષય પ્રભુજી. પ્રત્યાહાર જે સ્ટેપ છે એમાં આપણે તમે જોજો, ફરીથી એકવાર તમે ધ્યાન યોગ વાંચજો અથવા જોજો, એનું રેકોર્ડિંગ હોય તો રેકોર્ડિંગ બી સાંભળજો. પ્રત્યાહાર સ્ટેપમાં ભગવાને કીધેલું છે કે સંપૂર્ણ રીતે પોતે ઇન્દ્રિયો ઉપર કાબુ મેળવેલો હોય છે. અને ત્યાર પછી તો આપણે કહીએ ને કે ધ્યાનમાં આપણે અથવા તો ધરણના 2 સ્ટેપ જે છે આગળ વધે છે અને અંતમાં આપણને સમાધિ પ્રાપ્ત થાય છે. જ્યાં સુધી ઇન્દ્રિયો ઉપર કાબુ ન મેળવેલો હોય, મન ઉપર કાબુ ન મેળવેલો હોય, ત્યાં સુધી ધરણ અને ધ્યાન તો આપણે આગળ વધી જ ન શકીએ, વિચારી જ ન શકીએ આપણે. તો આ રીતે એ લોકો જે નિરાકાર વિશેષ અથવા નિર્વિશેષવાદી જે લોકો હોય છે એ રીતે સંપૂર્ણ રીતે ઇન્દ્રિયો પર કાબુ મેળવે છે, તથા સૌ પ્રત્યે સંભાવ રાખીને. સૌ પ્રત્યે સંભાવ રાખવાનો મતલબ શું? કે ભાઈ એને જ્ઞાન તો હોય છે કે ભાઈ જે આત્મા મારી અંદર છે એ જ આત્મા બધાની અંદર છે. એટલીસ્ટ એ રીતે પણ બધા એ લોકો સંભાવ રાખે છે. બધા જીવોને એ લોકો ભગવાનના અંશ તરીકે જોવે છે. અને પછી કે છે કે પરમ બ્રહ્મના નિરાકાર પાસામાં તે આ વ્યક્તિની પૂર્ણ રીતે પૂજા કરે છે. એટલે કે એ લોકો જ્યારે આવી રીતે ધારણ અને ધ્યાન અને સમાધિ અવસ્થા સુધી જે પહોંચવાની કોશિશ કરે છે ત્યારે મનની અંદર જ ભગવાનનું એ લોકો ચિંતન કરતા હોય છે, નિરાકાર પાસા રૂપમાં, કે ભાઈ ભગવાન એક ઉર્જા છે, શક્તિ છે, જ્યોતિ છે, એવી રૂપમાં. અને કે જે ઇન્દ્રિયાનુભૂતિથી પર છે, એટલે કે ભાઈ આપણા ઇન્દ્રિયોના ચિંતનમાં આવી જ ન શકે. એટલા માટે આપણે ઇન્દ્રિયોથી આપણે અનુભવી જ ન શકીએ આપણે. અને તેમ છતાં પણ એ લોકો આવી રીતે ભગવાનના એવા ચિંતનમાં ને એમાં પોતે પ્રવૃત્ત થયેલા હોય છે. સર્વવ્યાપી છે, બધે જ વ્યાપક છે. કારણ કે એ લોકો કેવી રીતે સમજે છે? ભગવાન તો બધે જ રહેલા છે, પણ શું એક ઉર્જા અથવા શક્તિના રૂપમાં રહેલા છે. અચિંત્ય છે, એટલે કે ભાઈ આપણા ચિંતનની અંદર સમાય જ ન શકે. અપરિવર્તનીય છે, એટલે કે ભાઈ પરિવર્તન એમાં કઈ થતું નથી. અચલ છે તથા સ્થિર છે. તેઓ સર્વના કલ્યાણમાં પરોવાયેલા રહીને, એટલે કે તેઓ એટલે કોણ? તો કે ભાઈ આવા રીતે ધ્યાન યોગી, અષ્ટાંગ યોગી અથવા તો તપસ્યા કરવા વાળા નિર્વિશેષવાદીઓ અથવા તો નિરાકારવાદીઓ અથવા તો માયાવાદીઓ, ઘણા બધા નામ આપણે એ રીતે વર્ણવી શકીએ. એટલે તેઓના સંદર્ભમાં અને અંતે મને પ્રાપ્ત કરે છે. તો ડેફિનેટલી જો ભગવાનના જે ભક્ત છે એ પણ ભગવાનને પ્રાપ્ત કરે છે અને વધારે સિદ્ધ અને પૂર્ણ છે. અને સિક્કાની બીજી બાજુ તરીકે ભગવાને એ પણ બતાવ્યું કે નિરાકારવાદી અને નિર્વિશેષવાદી લોકો પણ આવી કઠોર સાધના અને તપસ્યા કરીને અંતે તો ભગવાનને પ્રાપ્ત કરે છે. તો પછી આ બેમાં ફરક શું રહ્યો? તો શું કામે ભગવાને કીધું કે ભાઈ જે સાકાર રૂપમાં ભજે છે એ વધારે પૂર્ણ અથવા તો સિદ્ધ છે? તો ભગવાન એ પણ આપણને સ્પષ્ટીકરણ કરીને બતાવે છે પછી આગળના શ્લોકમાં. એટલા માટે 5મા શ્લોકમાં કહે છે કે જે મનુષ્યના મન પરમેશ્વરમાં અવ્યક્ત એટલે કે નિરાકાર પાસું, નિર્વિશેષ પાસું પ્રત્યે આસક્ત હોય છે, તેમને માટે પ્રગતિ કરવાનું અત્યંત કષ્ટપ્રદ હોય છે. કારણ કે આપણે જયારે 6ઠ્ઠો અધ્યાય લીધેલો હતો ધ્યાન યોગ, ત્યારે ભગવાને જયારે ધ્યાન યોગ આખો સમજાવી દીધો ત્યારે અર્જુનનો પ્રશ્ન શું થાય છે કે ભાઈ તમે જે મને આ સંક્ષિપ્તમાં વર્ણવેલું છે આખો ધ્યાન યોગ, એ મને અવ્યવહારુ અને નિભાવી ન શકાય એવો લાગે છે.
એ અર્જુન કહે છે. કારણ કે હું કદાચ વાયુને કંટ્રોલમાં રાખી શકું, પણ મનને કંટ્રોલમાં રાખવું તો મને બહુ જ અઘરું લાગે છે. અને એના સંદર્ભમાં આપણે ઘણા બધા દાખલા બી લઈએ છીએ કે જે લોકો આ નિરાકાર અને નિર્વિશેષવાદીઓ હોય છે, એ લોકો જે આ સાધના અને તપસ્યા કરતા હોય છે અને ભગવાનને પાયમાં સમાધિ લેવલ સુધી પહોંચ્યા પહેલા, અથવા તો માની લો ત્યાં સુધી ઓલમોસ્ટ પહોંચવાની અવસ્થા હોય ને, ત્યાંથી પણ એ લોકો પતિત થાય છે અથવા તો વિચલિત થાય છે. એના સંદર્ભમાં આપણે કેટલા બધા દાખલા લઈએ છીએ. આપણે કોણ કે છે 2-3 દાખલા આપણને ક્યાં? હરે કૃષ્ણ. મન જ્યાં ભટકતું હોય ત્યાં પાછું વાળી લેવું અને યથાયોગ્ય અને વૈરાગ્ય દ્વારા. એ તો અક્ષય પ્રભુજી ભગવાન એના ઉપાય બતાવ્યા હતા, પણ આપણે દાખલાનું સંદર્ભમાં લઈએ કે ભાઈ જે લોકો એટલી તપસ્યા કરીને ઋષિ મુનિઓ સંત પુરુષો પણ ત્યાંથી ભટકેલા છે. તમારે સૌભરી અજામિલ મુનિ, અજામિલ સૌભરી મુનિ, ભરત મહારાજ. ભરત અજામિલ મહારાજ બરાબર. અજામિલ નો દાખલો એમાં નો આવે. પછી વિશ્વામિત્ર સૌભારી વિશ્વામિત્ર. વિશ્વામિત્ર બરોબર છે એકદમ. આ બધા લોકો શું છે, ભગવાનની તપસ્યા અને સાધનામાં પ્રવૃત્ત થયેલા હતા. અને આપણે જાણીએ છીએ કે ભાઈ એટલી ઉચ્ચ સાધના કર્યા પછી પણ એ લોકો ત્યાંથી પતિત થયા. વિશ્વામિત્ર મેનકાને જોઈને આકર્ષિત થયા. સૌભારી મુનિ માછલીઓનો સમુદ્ર પાણીમાં રહીને એટલા વર્ષો સુધી તપસ્યા કરતા હતા અને ત્યાં એક માછલીના નર અને માદા માછલીના સંભોગ જોઈને પોતે ત્યાંથી વિચલિત અથવા પતિત થયા. પછી આપણે ભરત રાજા, એનો જીવ શેમાં આવી ગયો? ભગવાન પોતાનું રાજપાટ પરિવાર બધું છોડીને જંગલમાં સાધના અને તપસ્યા કરવા જ આવેલા હતા ભગવાનને પ્રાપ્ત કરવા માટે. અને ત્યાં જઈને એનો પરિવારને છોડીમાં એમાં એનો જીવ નહોતો લાગેલો, પણ અહીંયા આવીને એનો હરણમાં એનો જીવ લાગી ગયો. માયા તમે વિચારો કેવી છે આપણે. તો કેવી કેવી રીતે એ લોકો ત્યાંથી પતિત થયા. અને એમને પણ પછી હિરણનું શરીર પ્રાપ્ત કરવું પડ્યું અને ફરીથી પાછું જળભરતનું શરીર મેળવ્યું ત્યારે ભગવાનને પ્રાપ્ત કરી શક્યા. એટલા જ માટે ભગવાન કહે છે કે જ્યાં સુધી આપણો આ દેહ છે અને શરીર છે, એટલા જ માટે ભગવાન કહે છે કે ભાઈ તેને માટે પ્રગતિ કરવું અત્યંત કષ્ટપ્રદ છે. એટલા માટે કે છે દેહધારીઓ માટે તે ક્ષેત્રમાં પ્રગતિ સાધવી તે હંમેશા દુષ્કર હોય છે. જ્યાં સુધી આપણે આ શરીર છે, મન છે, ઇન્દ્રિયો છે, માયા છે, ત્યાં સુધી આવી કઠોર સાધના અને તપસ્યા કરવી, અને એ પણ પર્ટિક્યુલરલી આપણા કલયુગમાં જો આપણે કહીએ તો નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ જેવું છે. આ જ કારણસર ભગવાન કહે છે કે ભાઈ જે લોકો ભગવાનની સાકાર રૂપમાં ભક્તિમાં પ્રવૃત્ત થયેલા હશે ને, એ કદાચ હોઈ શકે આગળ સ્ટાર્ટિંગમાં માની લો એનું પણ મન નહીં લાગતું હશે, પણ જેમ જેમ એમાં પ્રવૃત્ત થશે ને, એમાં પણ આગળ જઈને એને એક રસ કેળવાશે તમારે. અને એ રસયુક્ત અથવા તો અનન્ય ભક્તિમાં પણ પોતે પ્રાપ્ત કરી શકે. પણ આ કલયુગમાં તો આપણે કહી શકીએ કે આવી સાધના અને તપસ્યા આપણે 6થો અધ્યાય જ્યારે લઈએ છીએ ત્યારે પણ આપણે જોઈએ છીએ એક એક સ્ટેપ આપણે, કે દરેક સ્ટેપ છે ને આપણને આ યુગમાં તો આપણને પ્રાપ્ત જ ન થઈ શકે. જેમ કે એમાં ભગવાને આપણને શું બતાવેલું છે યમ અને નિયમના સંદર્ભમાં, કે ભાઈ આપણે એકલા જગ્યાએ રહેવું જોઈએ, એ જગ્યાએ બેસીને આપણે એ જગ્યાએ બેસીને આવું આસન કરીને એના ઉપર આપણે બેસીને બધી સાધના કરવી જોઈએ. આજે આપણને એકલા માળા કરવા બેસીએ છીએ ને તો એ આપણને કેટલી તકલીફ થાય છે. મારા ખ્યાલથી ગઈકાલે જ આપણે એક માતાજીએ પ્રશ્ન પૂછેલો હતો, કદાચ શશી માતાજીએ જ આ પ્રશ્ન પૂછેલો હતો આપણને. આજે છે શશી માતાજી આપણી સાથે? નથી લાગતા કદાચ. ઓકે, હા છે. હરે કૃષ્ણ શશી માતાજી, હમણાં જ જોડાણા લાગે છે કદાચ. શશી માતાજી આપ છો અમારી સાથે? નામ તો હા, દેખાડો હમણાં તમારું. જ જોઈન થયું. હા, બરાબર. હમણાં જ જોઈને આપનું નામ લીધું ને આપ જોઈન થયા, બોલો. હમણાં જ જોઈન થયું. હમણાં તમારે જોઈન હમણાં થયા, બરાબર. ઓકે ઓકે. હમણાં મારે રાત્રે એની જરાક ઉજાગરા જેવું થાય છે એટલે ઊંઘ ન અચ્છા ઉડ્યા છે. અચ્છા. હમ હમ. બરોબર ઓકે. તો શશી માતાજી પણ છે ને, માતાજી થોડોક આપનો પોતાનો એક અનુભવ બતાવો ને, કારણ કે મને ખ્યાલ છે આપ થોડાક વખત પહેલા ચર્ચા કરતા હતા કે તમે પણ કંઈક બ્રહ્મકુમારીમાં કુમારીમાં જોડાયેલા હતા અને બહુ આ તપસ્યા ને બધું કરતા, અને પછી ત્યાંથી હવે આપણે અહીંયા ભક્તિ માર્ગમાં તમે આગળ વધો છો, તો આપનો અનુભવ શું છે? હા, કહું હું. એક જ મિનિટ. જય માતાજી બોલો. હા, હા, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ હમ. માતાજી બોલો. હા,
હું છે ને અમે હા ધરતીકંપમાંથી આવ્યા ને અહીંયા કચ્છથી પછી બહુ હું મારી સર્વિસ પણ મૂકી દીધી હતી એટલે બહુ વિટમણામાં હતી એમ વિષાદ થતો હતો કે હવે શું કરવું ને ક્યાં જશું ને ઘર પડી ગયું એટલે પછી બધાએ અમે એક વખત તળાવની પાળે બેઠા હતા તો અમને એક કપલ મળ્યું તો સફેદ કપડાં પહેરેલા ને બિલ્લો લગાડેલો તો મેં કીધું તમે લોકો ક્યાં જઈને આવ્યા તો એ કે અહીંયા બ્રહ્માકુમારી સેન્ટર ચાલે છે એટલે મેં કીધું તો ત્યાં શું હોય એ કે શાંતિ મળે તમે અપસેટ હો ને તો એ કે મેં કીધું અમને લઈ જાઓ ને ત્યાં તો અમે બંને ત્યાં એની સાથે ગયા એ કપલની સાથે તો અમને ત્યાં બહુ સેન્ટરમાં બહુ શાંતિ ઓમ શાંતિ લખેલું ને એકદમ શાંત વાતાવરણ હોલમાં હતું એટલે અમે લોકો ગયા તો બહુ આમ બેઠા ને ત્યાં જ એકદમ શાંતિ થઈને આવકારો સફેદ કપડાવાળી બ્રહ્માકુમારી બધાએ ખૂબ સરસ આવકારો આપ્યો અને એ કે તમે કોઈ પણ મૂંઝવણમાં હોય ને અહીંયા ફ્રીલી તમે કહી શકશો એ કે અને તમને છે ને ક્યાંય શાંતિ મળશે ફ્રી ઓફ છે કાંઈ ચાર્જ લેતા નથી અને ગુરુવારે તમને પ્રસાદી ભોગ આપીએ ને એમાંથી ઘણી તાકાત આવે તમને કે એનર્જી મળે મગજને એટલે અમે લોકોએ જોઈન્ટ કે કાલથી જ તમે 7 દિવસનો કોર્સ કરો એટલે અમે પછી જોઈન્ટ કર્યો કોર્સ 7 દિવસ અમે રેગ્યુલર જતા અમે અને પછી ખૂબ આમ લાગતું કે ના સરસ છે પણ એટલે અને લાલ લાઈટની અંદર 1 કલાક સુધી અમને મેડિટેશન કરાવે એટલે મગજની અંદર તો એકદમ શાંતિ ટાંચણી પડે તો પણ અવાજ આવે હોલમાં એટલી શાંતિ મળતી અને હલવા આમ સ્થિર થઈ ગયા હતા અને ઘેર આવીને તો એકદમ શાંતિ મળતી પણ આજુબાજુના વાતાવરણથી એટલો બધો અનુભવ થતો કે આ શું સફેદ કે કમ્પલસરી સફેદ યુનિફોર્મ એટલે સફેદ કપડાં પહેરીને આવીએ ને તો 6 વાગે જવાનું સવારે ને અમે 7:30 આવીએ ઘેર તો આજુબાજુ વાળા મને બધા પૂછે કે તમે અમને પૂછે કે માસી તમે ક્યાં જઈને આવ્યા એટલે હું કહું કે કોઈ ગુજરી ગયું તમારે મેં કીધું ના અમે પોતે જ ગુજરી ગયા કારણ કે એની અંદર એવું બોલતા એ પ્રવચન આપતા ને એમ બોલતા કે આપણે જીતે જી મર જાના હે તો મેં કીધું અમે જીવતા જ મરી ગયા છીએ મેં કીધું તો એ કે એવું કેમ બોલો છો તમે ક્યાં જઈને આવ્યા માસી કઈ કયો એ કે મેં કીધું પછી નિરાતે કહીશ પછી એક વખત અમે મીટિંગ હતી ને એપાર્ટમેન્ટની મેં વાત કરી કે આવી રીતે એની અંદર એમ કે આપણે જીવતા જીવ મરી જવાનું તો એમ કે આપણે જીવતા જ નથી એમ એટલે આ બધું દુખાલય છે એમ સંસાર દુખાલય છે એમાં અસાર છે ને એમ તો એ કે આવો વૈરાગ્ય ન લઈ લ્યો માસી હજી છો તમારા બાળકોની જિંદગી છે આવું કેમ તમે કરો છો એટલે મને આમ ઓપોઝિટ બધું બતાવતા પણ છતાંય મને ખબર નહીં ખેંચતાણ હતી કે ના શાંતિ મળે પણ ત્યાં કોરોના આવ્યો અને પછી બંધ થઈ ગયું સેન્ટર જ પછી ઓનલાઈન 2-4 દિવસ કર્યું પછી કે તમે લોકો બધા ખર્ચો કાઢો કે પૈસા આપો તો ઓનલાઈન ચાલુ રાખીએ એટલે અમે લોકોએ કીધું ભાઈ પૈસા તો અમે કોરોનામાં અત્યારે બધા છીએ કીધું પૈસા તો કઈ ન દઈ શકીએ એમ એ કે કંઈક માંગ કઈ રીતે અમુક પૈસાની બધા આટલા કાઢવાના તો સેન્ટર ચાલુ થાય એટલે અમે લોકો બંધ થઈ ગયા હતા પછી તો અને પેલા એમ કહેતા કે 1 રૂપિયો માંગતા નથી પણ બધેથી ઓફર આવી અને એના સેન્ટરમાંથી કે બધા સેન્ટરની અંદરથી પૈસા લ્યો એટલે પછી અમે બંધ થઈ ગયા તો પછી જવાનું જ ન બને પછી આમ એમ થાય કે ના હવે શું કરું ત્યાં અચાનક મને ફેસબુકમાં ઇસ્કોનની આમાં એડ મળી તો મેં આમ બટન દબાવતા મને એમ થયું કે અરે આની અંદર તો ઓનલાઈન ક્લાસ ને ફ્રીમાં છે તો ઘેર બેઠા જે હોય મને કઈ ખબર નથી આ શું છે એટલી ખબર ઇસ્કોન મંદિરે બેંગ્લોરમાં જતા એટલે મને ખબર કે ભક્તિ માર્ગ છે ને આની અંદર કૃષ્ણ ભગવાન રાધા રાણીનું સ્વરૂપની વિગ્રહ થાય છે અને અમારા ઘરમાં પુષ્ટિ માર્ગીય હું નાનપણ જન્મથી જ પુષ્ટિ માર્ગી એટલે મેં કીધું અમે બ્રહ્મ સંબંધ લીધેલું છે મેં અમારા ઘરના બધા એટલે મેં કીધું આની અંદર તો ભલે ને બ્રહ્મ સંબંધ તો મેં લીધું છે ને આપણા ઘરમાં લાલો છે ને આ મોટું સ્વરૂપ છે તો આની અંદર કોર્સ કરવામાં શું જાય તો મેં આખું ફોર્મ પછી ભર્યું પછી એડમિનની
ફોર્મ ન ભરતા આવડ્યું તો મેં આજુબાજુ એજ્યુકેટેડ છે એની પાસે જઈને ફોર્મ ભરાવ્યું અને પછી પેલા અમરીશ પ્રભુજીને ફોન કરીને બધું વિગત પૂછીને પછી આમાં જોઈન્ટ થઈ તો મને આખું અલગ લાગ્યું કે ઓલું વૈરાગ્ય આખું હતું ને આ શું આ એકદમ મુરલી મનોહર ને જોઉં ને એટલે મને આમ એકદમ વધારે આમ થયું કે ના જીવવા જેવું છે. હું જીતે જી મરી ગયા એવું લાગતું હતું. સંસાર ઉપર મોહ બધો ઉડી ગયો હતો કે ના કઈ છે જ નહીં, નામ છે ને બધી વૈરાગ્યની વાતો કરતી. અને અત્યારે આમાં જે જોઉં છું ને ત્યારે મને એમ થાય કે નાના જિંદગી તો જીવવા જેવી છે. આટલા 56 ભોગ ધરાવવાના, એ પ્રસાદી આપણે ખાવાની, અને આ બધું શું છે એમ. અને એની અંદર એક બાબાનું હતું એટલે એ થોડુંક મને વધારે લાગતું. એ બ્રહ્મા બાબા છે. ઈ બ્રહ્મા બાબા છે ને ઈ જ કે આપણે અને એની પાસે જ આપણે જવાનું છે. એટલે સ્વર્ગમાં જ જવાની વાત, પરમધામ જવા તો કોઈ અવતાર લેવો પડે. ઈ પરમધામમાં ગયા છે ઈ કે. અને આપણે છે ને આ સ્વર્ગમાં દેવી દેવતાઓ પાસે જવાનું થશે. ઈ કે બ્રહ્મા કુમારી બને ઈ જ ગમે એવું પ્રલય આવશે ને તો ઈ લોકો જ તરી જશે, બાકીના બધાય ડૂબી જશે. એટલે એવું અમને ઠસાવવામાં આવતું. એટલે ઈ લોકોનો તો હશે રૂલ એ પ્રમાણે, પણ મને ઈ ઠસાઈ ગયું હતું કે સ્વર્ગમાં જવું હોય તો આપણે આ જ હોય એમ. અને અહીંયા રેગ્યુલર આવે ને એને જ કે થાય એમ, એ જોતા હોય ઉપરથી બ્રહ્મા બાબા. એટલે ઘણું બધું એવું હતું કે જે હું આમ થોડીક અંધશ્રદ્ધા અંદર વધી ગઈ હતી મારી. પછી દેવામાં મેં ખૂબ આપમેળે જ એ લોકો લેતા નહીં પણ ફ્રૂટ ને હું મૂકી આવતી, પણ ખૂબ મને થતું આમ ખેંચતા. અને પછી આ ઇસ્કોનમાં આવ્યા પછી મને સાચી હકીકત કે શું ભક્તિ કહેવાય. કારણ કે વૈષ્ણવ પરિવારમાં જન્મેલી એટલે મને આ તો બધી ભક્તિ કીર્તન તો મારા કીર્તનીય, મારા સસરા, મારા દાદા હતા એ પણ કીર્તનીય હતા હવેલીમાં. ત્યારે દર્શન ખુલતા અને વ્રજભૂષણલાલજીના હસ્તે તો મારા મિસ્ટરને બ્રહ્મસંબંધ દેવડાવ્યું છે અહીંના જામનગરના. એટલે અમારા ઘરની અંદર પધારતા એટલે બહુ હતું અમારે. પણ હવે મને આ કેમ થયું ને એ નથી ખબર, પણ મને લાભ એ થયો છે કે ત્યારે હું બહુ વિટમણામાં હતી ને તો મને કલાક બેસી ન શકતી હું. મગજ સ્થિર ન રહી શકતો કે શું થશે ને આપણું આ ઘર પડી ગયું છે ને એમાં વસ્તુ પડી છે ને કેવી રીતે લેશું ને શું. આ બહુ થતું ને ત્યારે એ થઈ ગયો અનુભવ કે ભાઈ શાંતિ મળતી હતી મને. કે 1 કલાક તો બેસી રહેતી બધાય સાથે એમ. ધીમે ધીમે સ્થિરતા આવતી ગઈ. એટલે એ અનુભવ પણ મને એક સારો થયો કે બીજું કઈ નહોતું, પાછું ફ્રીમાં હતું, લેવાનું નહોતું. પણ 6 વાગ્યામાં અમે 5:30 વાગે નાહી ધોઈને જવાનું, 5:30 વાગે ઉઠવાની ટેવ પડી ગઈ. જોકે હું તો સ્કૂલમાં 7 વાગે 6:45 સર્વિસ કરતી એટલે વહેલી ઉઠતી જ એમ. પણ 5:30 ઉઠીને જલ્દી તૈયાર થઈ નાહીને અમે લોકો બંને જતા અને રેગ્યુલર બેસી જતા. સફેદ કપડાં ખરીદી લીધા મેં બધા. બિલો ત્યાંથી આબુ ગયા હતા, 2 વખત આબુ જ આવ્યા. અહીંયા બહુ રિસ્પોન્સ મળે, બધું ફ્રીમાં, રહેવાનું ફ્રીમાં, લેડીસનું અલગ, જેન્ટ્સનું અલગ. એટલે અનુભવ તો ખૂબ સરસ થયો. પણ છેલ્લે મને જે આ કોરોના પછીના અનુભવ થયા ને પછી એમાં મોહ મુકાઈ ગયો. પણ એમાં પાછું એની જગ્યાએ બીજા લઈ લઈએ ને ત્યારે આપણે ગેપ નથી રહેતો. તો મારે ગેપ ન પડ્યો, તરત જ ભક્તિ માર્ગ તરફ વળી ગઈ. ને હવે તો આ ગીતાના જેટલા 3-4 વખત કર્યા, એક L1 4 વખત થયું, L2 4 વખત કર્યું ને હવે L3માં પહેલી વખત છું, ચાલે છે અત્યારે. એટલે હવે મને, અને પછી વાંચન થયું. આ બુકો ઘરે મેં ઇસ્કોનના મંદિરે ગઈ, પછી બુકો મંગાવી, ત્યાંથી ઘરે દેવા આવતા. પછી મેં ટિફિન સર્વિસ 2-3 વાર ત્યાંથી લીધી. એટલે પ્રસાદ ખાધો. હવે એટલી બધી આમાં એમ થાય છે કે ના છે તો આ જ માર્ગ, શ્રેષ્ઠ માર્ગ તરફ હું જઈ રહી છું. અને પાછા તમારા જેવા બધા ધુરંધર કહેવાય એવા બધા પ્રતિભાશાળી પ્રોફેસરો કે જે સરસ મજાનું આમ દિલમાં ઉતરી જાય એટલું સરસ ભણાવે છે. એટલે એટલી સરસ થાય છે કે જ્યારે મોડું ઉઠાય ને ત્યારે કોઈક વખત એવું થઈ જાય ને ત્યારે એમ થાય, અફસોસ થાય છે કે આ શું કેમ આમ થયું એમ. પણ યુટ્યુબમાં આવે છે એટલે એ પણ ફાયદો બહુ સરસ મળે છે. એટલે આ મારો અનુભવ છે અને અત્યારે ખૂબ સરસ ધન્યવાદ મજા આવે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ ધન્યવાદ માતાજી. એકદમ આપણે બધાની સામે એકદમ લાઈવ એક્ઝામ્પલ છે. જો એકચ્યુઅલી છે ને જે પ્રમાણે શશી માતાજીએ વર્ણવ્યું, આપણે થોડા ઘણા પરથી આકર્ષિત થઈએ
ટાઈમ બિંગ આપણને કદાચ થોડીક શાંતિ મળે, મન ઉપર કાબુ મળી શકે, પણ શું છે અલ્ટિમેટલી લોંગ રન આપણને કોઈ બેનિફિટ નથી થતું. આવા મેડિટેશન કયો કે આવા ધ્યાનથી કયો કે કઈ થોડો ઘણો આપણે કહી શકીએ કે ભાઈ લાભ મળી શકે, પણ એ ટેમ્પરરી તરીકે હોય છે. અને જો ભગવાનને પ્રાપ્ત કરવા માટે હોય ને તો ભક્તિ માર્ગથી વધારે સર્વોચ્ચ ઉપાય બીજો કોઈ છે જ નહીં. તો ડેફિનેટલી ખૂબ ખૂબ ધન્યવાદ શશી માતાજી, આખા ડિટેલમાં આપને જે શેરિંગ કર્યું, સારો એવા સમય આપીને આપણે ડિસ્કસ કર્યું તે બદલ, અને આપનો જાત અનુભવ બનાવ્યો. કારણ કે હું જેટલું પણ સમજાવું ને, કદાચ એ સમજાવવામાં આપણને કદાચ કંઈક ને કંઈક એને ગેપ લાગી જાય કે ભાઈ બોલવું તો બહુ સહેલું છે, પણ આચરણમાં મૂકીને દેખાડી ત્યારે ખબર પડે. પણ હવે જયારે આપણે આવા જાત અનુભવ સાંભળીએ ને ત્યારે આપણા માઇન્ડમાં છે ને એકદમ સરસ રીતે એમ કે ને કે ભાઈ એકદમ પેનિટ્રેટ કરી જાય કે ના ભાઈ આ જે વાત છે આ સાચી છે એકચ્યુઅલી, કે ભાઈ અત્યારે આપણે ધ્યાન કરવું આપણા માટે પોસિબલ નથી, આપણા માટે ભગવાનની ભક્તિ કરવી છે પોસિબલ છે. અને એમાં આગળ વધશું તો જ આપણને લાંબો ફાયદો થશે, પરમાનન્ટ ફાયદો થશે. બાકી ગમે તેટલું ધ્યાન કરી લેશું ને એ પર્ટિક્યુલર મોમેન્ટ, એ પર્ટિક્યુલર ટાઈમમાં આપણને તો શાંતિ મળી જશે, પણ જેવા એ વાતાવરણમાંથી આપણે બહાર નીકળશું આપણે પાછા ખોવાઈ જશું, આપણે પાછા પતિત થઈ જશું. જેમ આપણી સામે બધા દાખલા છે વિશ્વામિત્ર ને બધાને એ લોકોના, કેવા પતિત થયા, વિચલિત થયા. તો ડેફિનેટલી જેમ ભગવાન પણ અહીંયા એ જ બતાવે છે કે દેહધારીઓ માટે તે ક્ષેત્રમાં એટલે કે ધ્યાન અથવા નિરાકારની વિશેષ રૂપમાં આગળ વધવું આપણે બહુ જ દુષ્કર છે, અને અત્યારના સંદર્ભમાં તો આપણે ઇમ્પોસિબલ જેવું જ છે. તો આ રીતે અર્જુનનો જે પ્રશ્ન હતો એ ભગવાને ક્લિયર કર્યો. હવે ભગવાન આપણને સ્પષ્ટ રીતે અહીંયા 6ઠ્ઠા અને 7મા શ્લોકમાં કહે છે, તો કન્ક્લુઝન તરીકે આપણને બતાવે છે કે પરંતુ જે મનુષ્ય પોતાના સર્વ કર્મ મારામાં અર્પિત કરીને એટલે કે નિષ્કામ ભાવે કર્મ કરે છે, અથવા તો ભગવાનને માટે કર્મ કરે છે, ભગવાન થકી ભગવાન દ્વારા એવો ભાવ લઈને પોતે કર્મમાં પ્રવૃત્ત થાય છે, અને સાથે સાથે તથા અવિચળ ભાવે ભક્તિ કરતા રહે એટલે કે ભાઈ ભગવાનની સાકાર રૂપમાં ભક્તિ બી કરે છે, તો કે છે કે મારી સેવામાં લાગેલા રહી અને પોતાના મનને મારામાં સ્થિર કરી નિરંતર મારું ધ્યાન કરે છે, તેમના માટે. કોના માટે? તો કે ભાઈ પોતાનું કામ તો કરે જ છે, આ સંસારમાં આપણે આવેલા છે. જેમ શશી માતાજીએ કીધું ને કે એ લોકો આપણને શું કે બધું છોડી દો, જીવતા જાવતા મરી ગયા છો તમે, તમારે સ્વર્ગમાં જવાનું છે, ઉપરથી જોવે છે, નીચેથી જોવે છે, બધું જે વર્ણવે છે તમારે, એવું બધું કઈ હોતું તો હોતું નથી તમારે. પણ આપણે બધા આપણે સાંસારિક જીવન છે, બધાને પરિવાર છે, ઘર પરિવાર છે, આપણે બધા કાર્યમાં પ્રવૃત્ત થયેલા છે. આપણે શું છે કર્મ કરતું રહેવાનું છે, પણ એ શું છે નિષ્કામ ભાવે કર્મ કરવાનું છે. અથવા તો જેમ ભગવાન આપણને 9મા અધ્યાયમાં કહે છે ને કે તું જે કાંઈ પણ કરે છે, ખાય છે, યજ્ઞ કરે છે, દાન આપે છે, એ બધું મને અર્પિત કર. બધું ભગવાન થકી, ભગવાન દ્વારા, ભગવાન માટે જ કરીએ છીએ એવો ભાવ આપણે લાવવાનો છે. આપણે એટલે કે કર્મ કરવાનું છે આવા ભાવથી, અને સાથે સાથે આપણે ભક્તિ કરવાની છે, ભગવાનમાં મન લગાડવાનું છે, ભગવાનની સેવા કરવાની છે, ભગવાનનું આપણે નિરંતર ચિંતન કરવાનું છે. તો એના માટે ભગવાન કહે છે તેમના માટે હે પાર્થ, જન્મ મરણ રૂપી સાગરમાંથી તત્કાળ ઉદ્ધાર કરનારું છે. એટલે કે ભગવાન આપણને મદદ કરશે. ભગવાન આપણને કહે ને કે આના સંદર્ભમાં એક આપણે દાખલો લઈએ. માની લો કોઈ ફ્લાઇટે આપણે લેન્ડ કરવું હોય તમારે એરપોર્ટ ઉપર, તો એરપોર્ટનું જે રડાર હોય, રડારમાં એને પોતાનું સિગ્નલ મોકલવું પડે. જેવું એ સિગ્નલ મોકલે અને કે ભાઈ મારે લેન્ડ કરવું છે, ત્યારે એરપોર્ટ ઓથોરિટી વાળા શું કરે, એના માટે તરત ને તરત એક રનવે રેડી કરી દે અને એને સિગ્નલ મોકલે કે તમે આ પ્રકારે આ રનવે ઉપર તમે તમારું ફ્લાઇટ લેન્ડ કરો. તો આપણે પણ એવું જ છે, આપણે પણ શું છે ભગવાનને સિગ્નલ મોકલવાનું છે. સિગ્નલ કેવી રીતે આપણે મોકલવાનું છે ભગવાનને? કે ભાઈ ભગવાન તારી ભક્તિ કરું છું, ભગવાન તારું ચિંતન કરું છું, ભગવાન તારી સેવા કરું છું, ભગવાન તારા માટે જો બધા કાર્યમાં પ્રવૃત્ત થયેલો છું, નિષ્કામ ભાવે કર્મ કરું છું, મારી જવાબદારીઓ નિભાવું છું, સંસારમાં રહીને જે કાંઈ થાય બધું કરું છું તમારે. આવું બધું આપણે ભગવાનને સિગ્નલ મોકલવાના છે. તો જેમ જેમ આપણે સિગ્નલ મોકલશું, ભગવાન આપણને આ ત્રિગુણી માયામાંથી પાર કરવા માટે સરસ મજાનો એક રનવે બનાવી દેશે અને કહેશે, અને આપણો હાથ પકડીને આપણો ઉદ્ધાર કરશે અને આપણને લેન્ડ કરાવશે ત્યાં. તો આવી રીતે આપણે સમજી શકીએ કે ભાઈ ભગવાનની આપણે જ્યારે શરણાગતિ લેશું આવા ભાવથી અને નિષ્કામ ભાવે કર્મ કરતા હશું ને ભગવાનની આપણે અનન્ય ભક્તિમાં પ્રવૃત્ત થશું, તો ભગવાન જ આપણી મદદ કરશે. ત્યારે આના સંદર્ભમાં જે લોકો નિર્વિશેષ હોય છે ને, એ લોકો શું છે ભગવાન એને એ પ્રકારની એવી મદદ નથી કરતા. કારણ કે એ લોકો શું છે પોતાના ઓલા ઉપર હોય છે કે ભાઈ મારી સાધના અને તપસ્યાના પ્રતાપે હું ભગવાનને પ્રાપ્ત કરીશ. તો ભગવાન એને એના ઉપર છોડી દેશે કે ભાઈ ઠીક છે, તું તારી તપસ્યામાં લાગો લે, તું તારી સાધનામાં લાગો લે, અને જયારે તું સમાધિ લેવલ સુધી પહોંચીશ ને ત્યારે તું મારામાં વિલીન થઈ જાય, અથવા તો મને પ્રાપ્ત કરી લે જે તને જોતું હતું એ તમારે. ત્યાં સુધી ભગવાન એને એના ભરોસે છોડે રાખે છે.
પણ અહીંયા તો ભગવાન એટલા જ માટે કહે છે કે આવા ભક્તો માટે કહે છે કે ભાઈ એમને મદદ કરવા આવે છે, એમને જન્મ મરણ રૂપી સાગરમાંથી તત્કાળ ઉદ્ધાર કરનારો થાવ છું. એટલે કે ભગવાન આપણી પાછળ પાછળ મદદે આવે છે. કોના? તો કે ભાઈ એના ભક્તોના. અને જે ઓલા યોગી અને જે તપસ્વીઓ હોય છે એને કહે છે તું કર અને સમાધિ લેવલ સુધી પહોંચ ત્યારે મને બોલાવજે. બસ આ જ ફરક છે આપણે કે ભાઈ સાકાર રૂપમાં ભગવાનને ભક્તિ કરી એટલા માટે ભગવાને અર્જુનના પ્રશ્નના જવાબમાં કીધું એ વધારે પૂર્ણ છે અથવા તો સિદ્ધ છે. હવે પછી આપણને 8 થી લઈને 12મા શ્લોકમાં એટલે કે 5 શ્લોકમાં છે ને ભગવાન આપણને ભક્તિના અલગ અલગ લેવલ બતાવે છે અથવા તો અલગ અલગ સ્ટેપ્સ બતાવે છે. અને એમાં જે શરૂઆત છે ને એકદમ ટોપ લેવલથી કરે છે, એકદમ એપેક્સ લેવલ, ક્લાઇમેક્સ લેવલથી ભગવાન શરૂઆત કરે છે આપણે. તો એ પણ આપણે 5 અથવા 6 જે આપણને લેવલ બતાવે છે આપણે ડિસ્કસ કરશું. તો સૌથી પહેલા ભગવાન એકદમ ઉપરથી જે શરૂઆત કરે છે પહેલું લેવલ, જે પહેલું પગથિયું એકદમ ઉચ્ચતર પગથિયું જે છે એ શું છે? તો કે ભાઈ અનન્ય ભક્તિ. તેના સંદર્ભમાં ભગવાન કહે છે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર એવા મારામાં તારા ચિત્તને સ્થિર કર. સંપૂર્ણ રીતે ભગવાનમાં મનને આપણું સ્થિર કરવાનું અને મારામાં જ તારી સમગ્ર બુદ્ધિને પરોવી દે, કોઈ જાતના તર્ક વિતર્ક વગર. ભગવાને આમ કેમ કર્યું, એમ કેમ કર્યું, આટલી ભક્તિ કરું તોય મને આમ તકલીફ કેમ આવી, આવલાને તો આમ થઈ ગયું, આને આમ થઈ ગયું, મને કેમ આમ ન થયું, આવા કોઈ જાતના તર્ક વિતર્ક નહીં. ભગવાન છે, સર્વોપરી છે, સર્વોચ્ચ છે, સર્વોત્તમ છે, બધા માટે સારું જ કરે છે, બધાના હિતેચ્છુ છે, જે ભગવાન કરે બધું બરાબર જ છે. આવી રીતે ભગવાનમાં ચિત્ત લગાડેલું રાખવાનું, કન્ટિન્યુઅસલી નિરંતર, અને ભગવાનમાં જ આપણે મન લગાડેલું રાખવાનું. તો એના સંદર્ભમાં પરિણામ રૂપે ભગવાન કહે છે કે એ રીતે તું સદા મારામાં નિવાસ કરીશ, એમાં સંદેહ નથી. એટલે કે ભાઈ ભગવાનના સાનિધ્યમાં અથવા તો ભગવાનના સામિપ્યમાં આપણે રહેશું અથવા તો ભગવાનના ધામમાં જઈને આપણે ભગવાનની સાથે આ બધી લીલાઓ આપણે માણી શકશું. તમે અહીંયા ફોટામાં જોઈ શકો છો આ બધા જે ગોપ બાળકો અને બધા જે છે એ શું છે? બધા ભગવાનની અનન્ય ભાવે ભક્તિ કરનારા હતા અને એવી રીતે ભગવાનના સામિપ્ય અને સાનિધ્યમાં રહીને બધું ભગવાનની સાથે લીલાઓ માણે છે. ઇવન ભગવાનના જે બધા ભક્તો હતા એ ભગવાન એના પોતાની જાતને કે ને કે એના અનન્ય ભક્તોના સંદર્ભમાં તો પોતે વેચાઈ જાય છે. આજે જેમ કે ભગવાનના ભક્તો હોય તો ભગવાનના ભક્તો એના ખભે ચડી જાય, એને પણ કેને કે ઘોડો બનાવે, એના ઉપર ચડી જાય, પછી કુસ્તીમાં એને પરાસ્ત કરે. ભગવાનને બધું કોઈ કરી શકે? ન કરી શકે. પણ ભગવાનની એના ભક્તોની સાથે પણ ભગવાન આ બધી લીલાઓ માણે છે તમારે. ભગવાનને પણ એમાં મજા આવે છે તમારે. એટલા જ માટે તો ભગવાન કહે છે ને કે તું મારામાં નિવાસ કરીશ, એમાં સંદેહ નથી. હવે માની લો આવી અનન્ય ભક્તિ આપણા માટે કદાચ પોસિબલ ન હોય અત્યારે. આપણે હજી સંસારમાં છીએ, હજી આપણી બધી જવાબદારી છે, હવે જે બધી ઘણી બધી આપણે કર્તવ્યો બધા પૂરા કરવાના છે આપણે, અને સાથે સાથે આપણે કાર્યમાં પણ પ્રવૃત્ત થયેલા હોઈએ. તો હવે ન થતું હોય તો શું કરવાનું? હવે ભગવાન કહે છે કે ચાલ હજી એક પગથિયું ભગવાન નીચે ઉતરે છે. એટલા માટે કહે છે સાધના ભક્તિ આને કહેવાય. તો 9મા શ્લોકમાં ભગવાન કહે છે કે હે પ્રિય અર્જુન, હે ધનંજય, જો તું તારા ચિત્તને અવિચળ ભાવે મારામાં સ્થિર કરી ન શકે તો, એટલે કે માની લો એવી અનન્ય ભક્તિ આપણે નથી કરી શક્યા હજી સુધી અને કદાચ એમાં આગળ વધવું આપણા માટે બહુ ડિફિકલ્ટ બી હોય તમારે, તો હવે શું ઓલ્ટરનેટિવ, શું ઓપ્શન, શું બીજું? તો કે છે તો તું ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન કર. હવે વિધિ વિધાનોનું પાલન કરવું એટલે કે શું? એક સરસ મજાનો એક આપણો ક્યુરિકોલમ બનેલું હોય, કોર્સ બનેલો હોય, આપણો ચાર્ટ બનેલો હોય, સવારથી લઈને ઉઠીએ ત્યારથી આપણો, એ આપણી થઈ ગઈ સાધના ભક્તિ. હવે આ સાધના ભક્તિમાં આપણે એ ચાર્ટમાં અથવા એ ક્યુરિક્યુલમમાં અથવા તો એ સિલેબસમાં એમ નહીં કે ભાઈ ખાવું પીવું અને મોજ કરવું અને એન્ટરટેનમેન્ટ કરવું ને આટલા કલાક ટીવી જોવું ને આટલા કલાક ઓફિસ જવું ને આટલું આ કરવું, એ નહીં. આપણે આપણું કર્મ તો કરવાનું છે, પણ જેમ કે શું સવારના પોરમાં બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવાનું, બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને નિત્ય કામ કરીને આપણે સૌથી પહેલા ભગવાનની મંગળા આરતી કરવાની, મંગળા આરતી કરીને પછી આપણે તુલસી આરતી કરતા હોય તુલસી આરતી કરવાની. પછી આપણે નોર્મલી આપણે ભગવાન માટે આપણે બધી વાનગીઓ બનાવીએ, ભોગ બનાવીએ, આપણે એ ભગવાનને આપણે ધરાવીએ. પછી થોડું ઘણું પાછું આપણું કંઈક એવું નિત્ય કર્મ ને બધું હોય એ કરીએ. પછી આપણે પ્રસાદ રૂપે આપણો ચા એવું બધું નાસ્તો ને બધું કરીએ. તમારે બધા લોકો અત્યારે મારા ખ્યાલથી ચા પાણી કોફી બધા મૂકી દીધા હશે, પેલા બધા પીતા હશો, ઘણા લોકો મૂકેલા હશે અત્યારે. ત્યારે એ આપણે મૂકી દઈએ. તમારે ખાલી આપણે જે ભગવાનને પ્રસાદ ભોગ ધરાવેલો એ પ્રસાદ રૂપે આપણે ગ્રહણ કરીએ. પછી માની લો આપણે આપણી જે માળા કરવાની હોય, માળાની આપણે નિત્ય જે સંખ્યાનો નિયમ લીધેલો એ લઈએ. આપણે કાં તો પેલા માળા કરીને ભગવાન માટે ભોગ બનાવીએ અને પછી કાં તો ભોગ ધરાવીને પછી માળા કરીએ. આખો શેડ્યુલ આપણે બનાવેલું હોય તમારે.
ઓફિસે જઈએ આપણે, પછી આપણે ઓફિસમાં જતા પેલા આપણે મંદિરે દર્શન કરતા જઈએ, પછી આપણે ઓફિસમાં આપણું જે રોજિંદુ કાર્ય હોય આપણે ઈ બધું કરીએ. ઓફિસમાં આવતી વખતે પાછા આપણે માની લો સાંજના આપણે મંદિરે દર્શન કરીને પાછા ઘરે આવીએ. ઘરમાં બાળકો પરિવારની સાથે આપણે થોડો સમય વિતાવીએ. ક્યારેક બાળકોની સાથે આપણે એ લોકોની સાથે પણ આપણે ભગવદ્ ગીતા કે ભાગવતમ આપણે વાંચીએ. તમારે આ બધું શું છે, એક નિયમ અથવા આપણી દિનચર્યા બનેલી હોય. તમે જોજો આપણે યુટ્યુબમાં આપણે ભગવાન ઇસ્કોનના જે આપણે ભક્તો જે છે ને, એ લોકોની આખી દિનચર્યાના પણ છે ને વિડીયો છે ઘણા બધા. એ બધા વિડીયો પણ જો આપણને ઘણી વાર જુઓ ને તો આપણને ખબર પડી જાય કે ભાઈ કેટલી સિસ્ટમેટિક અને કેટલી સરસ રીતે એ લોકો પોતાનું આખો નિયમ પ્રમાણે ફોલો કરે છે. તો આ જ બધું શું છે, આપણે સાધના ભક્તિ છે. અને હવે જેમ આપણે લેવલ 1, 2 માં આપણે આગળ વધીએ છીએ, તમને ખ્યાલ હોય તો આપણે ગ્રુપમાં બધામાં આપણે સાધના ચાર્ટ ભરવાનો હોય છે કે તમે મંગળા આરતીમાં ભાગ લીધો કે નહીં, તમે ભાગવતમ ને તો ભગવદ્ ગીતા વાંચ્યું કે નહીં, તમે ભગવાનને ભોગ ધરાવ્યો કે નહીં, આ બધામાં આપણે ટીક કરવાનું હોય છે. તો આ જ બધું વિધિ વિધાનોનું આપણે પાલન કરવાનું છે સિસ્ટમેટિકલી રીતે, એકદમ કડક નિયમ પ્રમાણે આપણે ડિસિપ્લિન્ડ વેમાં આપણે સાત્વિક ખોરાક લેવાનો છે આપણે. અને એ રીતે ભગવાન કહે છે કે એના પરિણામ સ્વરૂપ શું કહે છે કે એ રીતે મને પામવાની ઈચ્છાને વિકસિત કરીશ. એટલે કે જો પરિણામ નથી મળતું કે ભાઈ આમાં ભગવાન મળી જ જવાના છે, પણ શું આ જેમ જેમ આપણે સાધના ભક્તિમાં આગળ વધશું ને એમ છે ને આપણને એક જાતનો રસ કેળવાશે. તમે જયારે લેવલ 3 માં આવશો ને ત્યારે આપણે એના ઉપર થોડું ઓર ડિટેલમાં ડિસ્કશન કરશું. જે 5 પ્રકારના અલગ અલગ રસ છે એમાંથી કોઈ પણ એક રસ પ્રત્યે આપણે આકર્ષિત થઈએ છીએ. આ સાધના ભક્તિમાં આપણે કન્ટિન્યુઅસલી સતત અને એકદમ શુદ્ધ ભાવનાથી આપણે પ્રવૃત્ત થયેલા હોઈએ તો એટલા માટે ભગવાન કહે છે કે ભાઈ મને પામવાની ઈચ્છા જે છે એ વિકસિત થશે. આપણા પછી એક ટાઈમ એવો આવશે કે જીવનનું લક્ષ્ય એ જ બની જશે કે ભાઈ વોટ એવર મેં આપણે ભગવાનને પ્રાપ્ત કરવા જ છે આપણે. તો હવે ભગવાન માની લો આવી રીતે આપણને સાધના ભક્તિ કરવાનું કહે છે, તો આ ચીજ આપણા માટે પ્રેક્ટિકલી જોવા જાવ તો પોસિબલ છે. અને આપણામાંથી ઘણા લોકો અત્યારે આને ફોલો બી કરતા જશું આપણે. આના સંદર્ભમાં કોઈને પોતાનું કંઈ શેરિંગ કરવું હોય સાધના ભક્તિના સંદર્ભમાં તો એ કરી શકે છે આપણે. જેમ કે મને ખ્યાલ છે નીલપા માતાજી કહેતા હતા કે છેલ્લા 5 વર્ષથી રેગ્યુલરલી 16 માળા કરે છે, જે એમનો ધ્યાન રહેશે. જી નીલપા માતાજી બોલો. હરે કૃષ્ણ પ્રભુજી, સૌ પ્રથમ તો હું ઇસ્કોન મેંગલોરનો 2 હાથ જોડીને ખૂબ ખૂબ આભાર માનું છું કે એમણે આટલા બધા પ્રોફેસર્સ, ઝૂમ મીટિંગ્સ, કેટલું બધું સજ્જડ આયોજન હશે તો આટલા ઓલ્ડ વર્લ્ડમાં એમનું કાર્ય થઈ રહ્યું છે. અને મારા જેવા ભક્તો આમાં કઈ રીતે જોડાઈ ગયા એ ભગવાનની કૃપા. અને સૌ પ્રથમ તો હું કૃષ્ણ કૃપાલયા પ્રભુજી છે ને એમનો જ આભાર માનું છું કે એમણે જ મને આ લિંક આપી હતી. અને હું તો 5-6 વર્ષથી પ્રભુજી જોડાયેલી છું. એટલે એકવાર મારે પેલા દૂર જોબ હતી, હું જતી હતી ને તો ઇસ્કોનના 2 ભક્તો ધોતી કુર્તા પહેરી, ગળામાં માળા પહેરેલી, હાથમાં માળા હતી અને હાથમાં ચંપાના ફૂલ લઈને લોકો જતા હતા. મને બહુ ગમ્યું, બસ ગમ્યું. એમ શું ગમ્યું મને નથી ખબર, પણ મને ગમ્યું. ફૂલ હાથમાં જો એટલે મને અંદાજ આવી ગયો કે ક્યાંક અહીંયા ભગવાનનું મંદિર છે અને લોકો મંદિર સાથે સંકળાયેલા છે. માત્ર એટલું જ મને ધ્યાન હતું. પછી મને એમને બોલાવવાની ઈચ્છા થઈ. પછી એમ થયું કે જો હું બોલાવું અને કદાચ એ લોકો મારી જોડે નહીં બોલે તો પછી હું ના બોલી, જતી રહી. એના પછી હું જ્યાં જોબ કરતી હતી ને સ્ટેન્ડમાં જે ભોયરામાં ઇસ્કોનનું નાનકડું સેન્ટર ચાલુ હતું. મને નહોતી ખબર કે નીચે સેન્ટર ચાલુ છે. બહાર પ્રભુપાદનો ફોટો હતો, કારણ કે અમે નાના હતા ને એટલે મારા પપ્પાએ ભગવત દર્શન બંધાયેલું હતું. એટલે હું ઓળખતી હતી કે પ્રભુપાદ છે, ઇસ્કોન સેન્ટર ચાલુ છે, એનાથી મને ધ્યાન હતું. પણ એકવાર પ્રભુજી મને કીધું કે માતાજી આવો ને નીચે મંદિર છે તમે. તો હું નીચે ગઈ, મેં જગન્નાથજીને પ્રભુજી જોયા ને એ દિવસથી જ આજની ઘડી હું જગન્નાથજીના શરણમાં. પછી મેં પ્રભુજીને પૂછ્યું, પ્રભુજી ક્યારનું મંદિર ચાલુ છે નીચે? પછી મેં કીધું બાપરે 4 મહિના મારા છૂટી ગયા. એ વાતનો હજુ પ્રભુજી મને અફસોસ છે કે 4 મહિના સુધી મને ખ્યાલ ના આવ્યો કે નીચે મંદિર છે. પછી તો હું એ લોકો સાથે જોડાઈ ગઈ. પછી મંગળા આરતી પ્રભુજી શીખવાડી, બધું જ ઇસ્કોનના બધા જ નિયમો, ચા કોફી છોડી દીધી. પછી શિક્ષાસ્કમ મારે તૈયાર થઈ ગયું, મંગળાચરણ મારે તૈયાર થઈ ગયું અને પ્રભુજીનો ક્લાસ ચાલે છે એમાં હું જોઈન થઉં છું. બહુ સરસ કાર્ય આ નાનકડું સેન્ટર પણ કરી રહ્યું છે. અને આમ મને કેવું શીખવાની ને જાણવાની ભગવાન વિશે બહુ જ ઈચ્છા હતી.
એટલે હું મારી રીતે ઘરે અધ્યયન કરી જતી હતી. પછી મને એમ થયું કે મારે ભાગવત વાંચવું જોઈએ, એટલે મેં જોયું કે ભાગવતનું સેટ 7,500 નો આવે છે. પછી મેં કીધું આટલો મોંઘો સેટ, તો એ ટાઈમે થોડું પૈસાનું સેટિંગ નહોતું. મેં વિચાર્યું ને, પ્રભુજી એના 7મા દિવસે મને એક માતાજી ગિફ્ટ આપે આખો ભાગવતમ સેટ, 7મા જ દિવસે. સાચી પછી મને એમ થઈ ગયું કે નહીં, ભગવાન તો છે જ, અને જે આપણું સાંભળે છે. અને પ્રભુજી કે આપણા જે સિસ્કોના જે નિયમો છે એનું કમ્પ્લીટ હું રેગ્યુલર પાલન કરું છું. અને ઇસ્કોન મેંગ્લોરનો ખૂબ ખૂબ આભાર કે મને આ મનમાં જે પ્રશ્નો હતા, મને જેમ વાંચવાની, શીખવાની, જ્ઞાનની જે જિજ્ઞાસા હતી ને, એ આપણા સેન્ટરના મેંગ્લોરના પ્રભુજીઓ પ્રોફેસરો બહુ જ સરસ શીખવાડી રહ્યા છે. હું જોબ કરું છું. મેં તો પ્રભુજી હવે ઊંઘવાનું પણ ઓછું કરી દીધું છે. ભગવાનને પ્રાર્થના કરી, ભગવાન બસ મને અમારું શરીર સારું રાખજો, મને બહુ જ ભક્તિની તીવ્રતા આપજો, અને તમારી માયા મને ના સતાવે ભગવાન. અમે તો બલરામજીને પ્રાર્થના કરી કે જગન્નાથ સુધી જવાનો મને રસ્તો કરી આપજો. મારાથી જે થશે, જેટલું થશે એટલું હું કરીશ. થેન્ક યુ પ્રભુજી. ધન્યવાદ નીલપા માતાજી શેરિંગ બદલ. આ બધા ભક્તોનો આપણને ડેફિનેટલી ઇનપુટ્સ મળે, એ લોકોનો પોતાનો અનુભવ મળે, એનાથી ઘણી બધી આપણને પ્રેરણા બી મળે અને ઘણું બધું માર્ગદર્શન બી મળે. ઓકે, તો ડેફિનેટલી આપણે જો આ વિધિ વિધાનોનું પાલન, એટલે કે આવી સાધના ભક્તિમાં જો પ્રવૃત્ત થયેલા હોય, તો ડેફિનેટલી આપણી ભક્તિમાં પણ એક આપણને નવું એક માર્ગદર્શન મળે છે, અથવા એક નવી દિશા મળે છે. જી શશી માતાજી, આપનો એન્ડ છે, શું કહેવા માંગો છો? હું પછી કહું, મારો એક અનુભવ ઓકે, હમણાં થયો ને ઓકે, હોસ્પિટલનો, એ હું પછી કહીશ ચાલો કે મને પણ ઓકે. આવ્યાથી જે અનુભવ થયો ને, કે સાક્ષાત બરાબર ભગવાન આવીને મને મદદ કરવા આવ્યા અને બેડો પાર થઈ ગયો મારો. બરાબર, એટલે એ મારે કેવું છે, પણ આ શ્યોર, પૂરું થઈ જાય. હા, શ્યોર માતાજી. ઓકે, તો હવે પછી ભગવાન આપણને એક પગથિયું ઓર નીચે ઉતરે છે કે ભાઈ માની લો આપણે આવી સાધના ભક્તિમાં બી પ્રવૃત્ત ન થાય. આપણે તો શું કે ના ના ભાઈ, એટલો બધો મને અત્યારે ટાઈમ નથી, હજી તો મારા લાઈફના ઘણા ગોલ બાકી છે, હજી તો મારે ઘણું બધું કરવાનું છે, હજી તો મારા બાળકો નાના છે, હજી તો મારા બધા એમ્બિશન્સ ઘણા બધા છે, મારા ડ્રીમ્સ ઘણા બધા છે, અને મને એના માટે સમય નથી. કરશું આરામથી, જયારે ટાઈમ મળશે ને ત્યારે. તો ભાઈ ચાલો, જે કામ કરીએ છીએ એમાં પણ ભગવાન આપણને એક ઉપાય બતાવે છે. ભગવાન જો આપણને ક્યાંય બાકી નથી રાખતા. આપણને જો આપણી ખાલી એક ઈચ્છા હોય ને કે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થવું છે, ભલે ભાઈ તું કામ કરવામાં અત્યારે તારા બધા ડ્રીમ્સ, ગોલ્સ આ બધા જે છે એ તારે પૂરા કરવા છે ને, તો ચાલ એ બી કર. એના માટે પણ ભગવાન આપણને એક ઓપ્શન આપે છે, અને એક પગથિયું નીચે ઉતરીને કહે છે કે જો તું ભક્તિ યોગના વિધિ વિધાનનું પાલન ન કરી શકે, એટલે કે સાધના ભક્તિ બી જો તું નથી કરી શકતો, તો મારા માટે કર્મ કરવાનો પ્રયત્ન કર. અરે ભાઈ, જે કામમાં તું પ્રવૃત્ત થયેલો છે, ભગવાને કીધું ને, આજે અર્જુનને પણ એક ક્ષત્રિય તરીકે અવસર આપ્યો ભગવાને. આપણે ગઈકાલે જ આપણે જે કમ્પ્લીટ કર્યો વિશ્વરૂપ દર્શન, એમાં પણ ભગવાનને અર્જુનને શું કહે છે કે ભાઈ તું તો ખાલી એક નિમિત્ત માત્ર છો, ઉભો થા, યુદ્ધ કર, યશ અર્જિત કર અને લડ, બસ. એટલે કે આ રીતે પણ જો આપણે કહીએ ને કે ભાઈ ભગવાન આપણને આપણા જે વ્યવસાય હોય એમાં પણ છે ને એવી તક અને અવસરો આપતા હોય ને, તો પણ એ આપણે ભગવાનની કૃપા સમજવી જોઈએ. આજે ને ભગવાને શું કામે અર્જુનને ચૂઝ કર્યો? આપણે શું કામે અર્જુનના સારથી બન્યા? આપણે તમે કહેશો કે ભાઈ ચાલો, અર્જુનને દુર્યોધન તો ત્યાં ગયા હતા તમારે, અને ભગવાન એમને આપ્યું તમારે, પણ એની પાછળનું પણ આપણે જો જોવા જઈએ તો આપણ તો ભગવાનની એક લીલા જ હતી ને. આપણે ભગવાને અર્જુનને તો પેલો ઓપ્શન આપેલો હતો કે એક બાજુ મારી નારાયણી સેના છે ને એક બાજુ હું એ નિયતથા છું, એ પણ હું શસ્ત્ર નહીં ઉપાડું. તો અર્જુને શું કામે ભગવાનને ચૂઝ કર્યા? એ તો ત્યારે પણ નારાયણી સેના ચૂઝ કરી શકતો હતો ને. પણ ભગવાનની તો કહે ને કે ભાઈ બધું ભગવાન તો જાણતા જ હોય છે, અને ભગવાન એક જાતનું એના ભક્તને એક માધ્યમ બનાવ્યું, એને ભગવદ્ ગીતાનું જ્ઞાન બી આપ્યું, એને ભવિષ્ય બી દેખાડી દીધું કે ભાઈ તારો જીત નિશ્ચિત જ છે, બધા માર્યા જ ગયા છે. અને ત્યારે પણ એને કીધું કે ઉભો થા અને યશ અર્જિત કર. અને આજે આપણે પણ શું જ કહીએ છીએ કે ભાઈ મહાભારતનું યુદ્ધ તો પાંડવ જીતા. માની લો આ બધું આટલું આધ્યાત્મિક જ્ઞાન ન હોય, આપણે શું કહીએ, તો અર્જુન જ કારણે જીતા હતા તમારે. બાકી તો પાંડવમાં બીજું કઈ એવું તો મેઇન કેરેક્ટર હતું જ નહીં તમારે. પણ હવે આ બધું જ્ઞાન પ્રાપ્ત કરીને આપણને ખબર પડે છે કે ભાઈ એ તો ભગવાનની લીલા હતી. ભગવાન એને માધ્યમ બનાવ્યો હતો. ભગવાન એના ભક્તોને પણ આપણે કહીએ ને કે ભાઈ શ્રેય આપવા માટે એ રીતે એને આગળ કર્યા હતા. તો આપણે જે આ બધા કાર્ય કરીએ છીએ એમાં શું કામે આપણે ભગવાનને સાથે રાખીને ન ચાલીએ?
શું કામે આપણે ભગવાનને એમ ન કહીએ કે ભગવાન તારા થકી જ મને આ બુદ્ધિ મળી છે, તારા થકી જ મને આવડત આવી છે, તારા થકી જ મારામાં બધી ટેલેન્ટ ડેવલપ થઈ છે, તારા થકી જ હું આ બધું કાર્ય કરી શકું છું, તારા થકી જ મને આ પ્રમોશન મળે છે, તારા થકી જ મને સેલેરીમાં વધારો થાય છે, તારા થકી જ મારા બાળકોની ઈચ્છા પૂરી કરી શકું છું, તારા થકી જ મને આ સ્ટેટસ મળ્યું છે, તારા થકી જ મને આ મોભો મળ્યો છે. આવો ભાવ કેમનો લાવી શકીએ આપણે? તો એ તો ભગવાન આપણને કહે છે કે ભાઈ તું મારા માટે કર્મ કરવાનો પ્રયત્ન કર. મારા માટે કર્મ કરવાનો મતલબ શું? કે ભગવાન આપણા ત્યારે માલિક તો છે, પણ એ આપણને દેખાતા તો નથી. પણ આપણે શું છે, બધો શ્રેય ભગવાનને પાસ ઓન કરવાનો છે. આ જ થઈ ગયું, ભગવાન થકી, ભગવાન દ્વારા, ભગવાન માટે. ફરીને ફરીથી હું એ શબ્દો વાપરું છું કે ભાઈ આ જ રીતે આપણે નિષ્કામ કર્મ આપણે આગળ વધારી શકીએ. કારણ કે એના પ્રતાપે ભગવાન શું કે છે, કારણ કે મારા માટે કર્મો કરવાથી તું પણ પૂર્ણ અવસ્થાને પ્રાપ્ત કરીશ. પૂર્ણ અવસ્થા એટલે કે શું? ભગવાનને પ્રાપ્ત કરવા. અને જેમ ભગવાને આપણને આગલા 6ઠા અને 7મા શ્લોકમાં શું બતાવ્યું? જે પોતાનો કર્મ કરતો રહે છે, સાથે ભક્તિ કરે છે, ભગવાનનું ચિંતન કરે છે, ભગવાનમાં મન પરોવે છે, તો એને ભગવાન શું કે છે? ત્રિગુણી માયાથી તત્કાળ ઉદ્ધાર કરે છે. તો એ શ્લોક અને આ શ્લોકને જો તમે મેળવો તમારે, તો કેટલી બધી આપણને સામ્યતા મળી જાય છે. એમાં પણ બધું ભગવાન કર્મ કે છે, અહીંયા પણ ભગવાને કર્મ કીધું કે ભાઈ તું મારા માટે કર્મ કરવાનો પ્રયત્ન કર. અને સાથે સાથે એવી રીતે આપણે ભગવાનની ભક્તિમાં ને એમાં પ્રવૃત્ત થઈએ, જે કાંઈ પણ થોડો ઘણો તો ટાઈમ કાઢી જ શકીએ ને. માની લો છે તારા ગોલ, ઓબ્જેક્ટિવ્સ, આ તે લક્ષ્યો, બધા પરિવારની જવાબદારીઓ બધું છે, પણ થોડોક તો સમય કાઢી જ શકીએ ને આપણે. તો એ જ ભગવાન કહે છે કે પૂર્ણ અવસ્થાને પ્રાપ્ત કરીશ. એટલે કે એક જાતનું કહીએ ને કે આપણે નિષ્કામ ભાવે કર્મ કરીએ, અને એમાં જો થોડો પણ સમય કાઢીને આપણે ભગવાનની સાધના ભક્તિ આપણે કરીએ ને, તો જેમ સોનામાં સુગંધ ભળે ને, એવી રીતે આપણું થઈ જાય. અને એ પણ આપણને ભગવાનની પૂર્ણ અવસ્થા પ્રાપ્ત કરાવે છે. એટલે કે ઓલમોસ્ટ પહેલા સ્ટેપમાં અને ત્રીજા સ્ટેપમાં ભગવાન આપણને પ્રાપ્ત થવાના રસ્તા બતાવે છે. પણ માની લો હવે આ પણ નથી થતું, તો હવે ભગવાન આપણને કહે છે, હજી એક પગથિયું નીચે ઉતરીને કહે છે, 11મા શ્લોકમાં, એટલે કે 4થા લેવલમાં, સકામ કર્મ. એટલે કે પરંતુ જો તું મારી ભાવનામાં રહી કર્મ કરવા અસમર્થ હોય, નિષ્કામ કર્મ નથી કરો, અરે ના ના, કઈ ભગવાનને ખબર થોડી બધું અત્યારે આપી દેવાતું હશે. એટલા મોટા દાન પણ કઈ થોડી ન હોય. હજી તો હમણાં આટલી ઇન્કમ થઈ છે, આમાંથી તો આટલા મારા આ લક્ષ્ય છે, એટલો એમાંય છે, આટલો આમ છે, એમ છે, એ બધું ભરપૂર કરવું છે. પછી આપણે જોશું, છેલ્લે દાનનું વિચારશું આપણે. એટલે કે ભાઈ માની લો હજી સકામ કર્મ ને બધું ઇન્દ્રિય તૃપ્તિમાં પ્રવૃત્ત થયેલા હોય, તો ભગવાન કહે છે કે માની લો હજી તું નિષ્કામ ભાવે નથી કર્મ કરી શકતો, તો તું પોતાના સર્વ કર્મના ફળોનો ત્યાગ કર. એટલે તને જે ફળ મળ્યા છે એ કમસે કમ મને થેન્ક્સ તો માનતું. એ ફળનો ત્યાગ કરી કર્મ કરવાનો તથા આત્મસ્થિત થવાનો પ્રયત્ન. આત્મસ્થિત થવાનો પ્રયત્ન કર એટલે શું? કે ભાઈ ગધેડાની જેમ ખાલી ઇન્દ્રિય તૃપ્તિ અને શરીર સુખમાં આપણે પ્રવૃત્ત નથી થવાનું. અને તું જે ગધેડાની જેમ બધું કામ કરસ, એનું એન્ડ રિઝલ્ટ શું છે એ તો જાણવાની કોશિશ કર. કે ભાઈ તું ક્યાંથી આવ્યો છો, કેવી રીતે તારો એનો સંબંધ છે, તારે ક્યાં જવાનું છે, કે ખાલી આ ગધેડાની જેમ ગધા મજૂરી જ કરવાની છે, અને જેટલું તું ભેગું કરીશ એમાંથી એક ચીજ તો તારી સાથે પાછી આવવાની નથી. તો આત્મસ્થિત થવાનો મતલબ એટલે કે ભાઈ આવી રીતે પોતાના મનુષ્ય જીવનનું લક્ષ્ય જાણવાની કોશિશ કર, આધ્યાત્મિક જ્ઞાન જાણવાની કોશિશ કર, અને થોડો એમાં પ્રવૃત્ત થા આપણે. અને આસ્તે આસ્તે, કારણ કે જેમ જેમ આ જ્ઞાન આવશે ને, તો જ આપણે કહી શકીએ આપણી સકામ પ્રવૃત્તિઓ છે ને ઓછી થશે. આપણે સકામ પ્રવૃત્તિઓ ઓછી કરવાનો સીધો સાદો સરળ જો આપણે કરીએ ને, તો કાં તો આપણે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થઈ જઈએ, અને માની લો ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત નથી થતા, તો થોડું ઘણું આપણે આધ્યાત્મિક જ્ઞાન લેવું જોઈએ. બંને ચીજ આપણને છે ને થોડી ઘણી આપણી ઇન્દ્રિય તૃપ્તિ અને સકામ પ્રવૃત્તિઓ છે ને કાબુ મેળવવામાં આપણને ઘણે ખરે અંશે આપણને મદદ કરે છે. ડિપેન્ડ કરે છે બધાનું જેનો જેનો જેમાં ઇન્ટરેસ્ટ હોય એ રીતે. હવે પછી માની લો ભગવાન કહે છે કે ભાઈ ચાલો આવી નથી થતું, તો હવે બીજી ભગવાન જે એક પગથિયું નીચે ઉતરીને બીજા 2 લેવલ આપણને બતાવે છે. પણ આ 2 લેવલ આપણા માટે અત્યારે કહી શકીએ કે આપણે અત્યારે લેવલ 2માં આગળ વધી રહ્યા છે. આપણા માટે એટલા કામના નથી આમ જોવા જઈએ તો. આપણે તો છે ને અત્યારે 3જા લેવલમાં ઘણા બધા આપણે અટકેલા હોઈએ, અને 3જા લેવલમાંથી આપણે અનન્ય ભક્તિના લેવલમાં આપણે પહોંચવાની કોશિશ કરવાની છે આપણે. તેમ છતાં પણ જસ્ટ આપણે જાણ ખાતર આપણે જોઈએ તો ભગવાન કહે છે કે જો તું આ પ્રક્રિયા બી અપનાવી ન શક, આધ્યાત્મિક જ્ઞાન બી નથી લેવું, અને સકામ કર્મની પણ પ્રવૃત્તિને નથી છોડવી, તો ભગવાન કહે છે કે જ્ઞાનનો પાર્જનમાં પરોવાઈ જાય. એટલે કે ભાઈ આપણા જે બધા શાસ્ત્રો છે, શાસ્ત્રો તો ખોટા નથી. આપણે થોડું ઘણું કાંઈક તો શાસ્ત્ર ફોલો કર. કમસે કમ ભગવદ્ ગીતા તારા ટેબલ ઉપર તો રાખ. આજે નહીં તો કાલે કે ગમે ત્યારે એક વાર એનું એક પાનું તો વાંચીશ તું. એક પાનામાંથી 2 પાના થશે, એક શ્લોકમાંથી 2 શ્લોક થશે, કાંઈક તો થશે તારે.
એટલા માટે કહે છે કે ભાઈ જ્ઞાનો પર્જનમાં પરોવાઈ જા. અને જો કે ભગવાન પછી કહે છે કે જો કે જ્ઞાન કરતા ધ્યાન શ્રેષ્ઠ છે. આ ભગવાન ધ્યાન શું કામે શ્રેષ્ઠ કે છે અને એનું કારણ પણ બતાવે છે. અને ધ્યાનથી પણ કર્મફળનો ત્યાગ શ્રેષ્ઠ, એટલે કે એક જાતના લેવલ બતાવ્યા. કારણ કે આવા ત્યાગથી દ્વારા મનુષ્ય મનની શાંતિ પામી શકે છે. જેમ આપણે શશી માતાજી સ્ટાર્ટિંગમાં ડિસ્કસ કર્યું ને, હું બહુ ડિપ્રેસ થઈ ગઈ હતી, મને કોઈ રસ્તા નહોતા સૂઝતા અને કોઈકે મને આવી રીતે આમ કીધું, તો ત્યાં શું છે ઇન્સ્ટન્ટ બેનિફિટ એને મળ્યા. કારણ કે એ પર્ટિક્યુલરલી વાતાવરણ 1-1.5 કલાક માટે એકદમ પિન ડ્રોપ સાયલેન્સ હોય અને તમને કહે કે તમે બધું ભૂલી જાઓ ને અહીંયા ખાલી તમે એક ચીજ ઉપર તમે ધ્યાન કેન્દ્રિત કરો, થોડી ઘણી આપણને છે ને ધ્યાન કરવાથી મેં કીધું ને શાંતિ મળે છે. થોડો ઘણો મન ઉપર કાબુ મેળવવાનો આપણને પ્રયાસ કરતા કરતા આપણને થોડેક અંશે સફળતા મળે છે. અને કદાચ આમાંથી જ આપણે જો માની લો થોડા ઓર પ્રવૃત્ત થઈએ અને પછી જ્ઞાનોપર્જનમાં પ્રવૃત્ત થઈએ અને જ્ઞાનોપર્જનમાંથી પછી આપણને જેમ શશી માતાજીએ શું કીધું કે ભાઈ ઉસ્કોન મંદિરે ગયું, બધા પુસ્તકો લઈ આવ્યા, નીલપા માતાજીએ કીધું મને ભાગવત મળી ગયું, એટલે કે આપણે ઓર થોડુંક હવે જ્ઞાન મેળવવાની કોશિશ કરીએ. અને જ્ઞાનોપર્જનમાં આપણે પ્રવૃત્ત થઈએ તો જેમ મેં કીધું ને કે કાં તો ભક્તિ કરવાથી આપણને સકામ પ્રવૃત્તિ આપણી ઓછી થાય છે, કાં તો અથવા તો જ્ઞાન મેળવીને આપણી સકામ પ્રવૃત્તિ ઓછી થાય છે. એટલે કે કમ ઓર ધ અધર વે, વન ઓર ધ અધર વે આપણને થોડી થોડી સફળતા તો મળી, અંતે તો આપણે ભક્તિ માર્ગ તરફ આગળ વધ્યા. તો એટલા માટે ભગવાન અહીંયા જ્ઞાન કરતા આપણને ધ્યાન શ્રેષ્ઠ શીખે છે. અને જ્ઞાન મેળવીને શું છે ઘણીવાર આપણે માઇન્ડમાં ખાલી એક કચરો હોય ને, ડસ્ટબિન અથવા ગાર્બેજ બેગ હોય ને, એવી રીતે ભરતા હોઈએ છીએ. પણ જો એનું પ્રેક્ટિકલી આપણે આચરણ ન કરીએ, આજે માની લો કોઈ ભગવદ્ ગીતા એને પાઠ્ય પુસ્તક અથવા તો કંઈક આપણી આધ્યાત્મિક પુસ્તક લઈ આવી અને એને 10 વાર ભગવદ્ ગીતા વાંચી લીધી, પણ એ 10 વાર વાંચીને એના 10 શ્લોક નહીં પણ એના 10 શબ્દો પણ એને પોતાની અંદર ન ઉતાર્યા, તો એ 10 વાર ભગવદ્ ગીતા વાંચેલી શું કામની આપણે કહીએ. આજે માની લો 700 શ્લોક છે, 700 શ્લોકની તમે મલ્ટીપ્લાય બાય 0 કરો, એટલે કે એનું આચરણ તમારું 0% હોય, તો રિઝલ્ટ શું આવ્યું તમારે? 0 જ આવ્યું ને. 700 ગુણ્યા 0 એટલે બરાબર 0. પણ હવે તમે એક શ્લોક છે એને તમે માની લો 100% તમારી લાઈફમાં ઉતારી દો, તો તમને રિઝલ્ટ કેટલું મળ્યું? 1 × 100 એટલે 100 થઈ ગયા ને તમારે. તો હું તો કહું છું કે આખા 700 શ્લોકમાંથી તમે 7 શ્લોકને પણ જો 100% તમારી લાઈફમાં ઉતારી દેશો ને, તો તમને 700% રિઝલ્ટ મળશે. તો બસ ઈ જ છે. એટલે કે જ્ઞાન ઉતારવાનું છે, આપણે આચરણમાં મૂકવાનું છે. એટલા માટે ભગવાન જ્ઞાન કરતા વધારે ધ્યાનને શ્રેષ્ઠ ગણાવે છે. હવે અહીંયા જે ભગવાને આપણને અલગ અલગ પગથિયા બતાવ્યા, આપણે એક સમરી રૂપમાં જોઈ લઈએ. તો સૌથી પહેલું ભગવાને આપણને અનન્ય ભક્તિ કીધી. અનન્ય ભક્તિ થાય તો બહુ જ સારું છે. એમાં જો આપણે રસ કેળવી લીધો તો નથિંગ લાઈક ધેટ, સમજી લેવાનું કે ભાઈ આ જીવનમાં આપણને ભગવાન મળી જ ગયા છે બસ આપણે. અને એના સંદર્ભમાં ભગવાન એ જ કહે છે કે ભાઈ કૃષ્ણ સાથે સંબંધમાં આપણે રહેશું, હંમેશા ભગવાનના સાનિધ્યમાં રહેશું. અને જો આ ન થાય તો આપણે સાધના ભક્તિ કરવાની છે. અને સાધના ભક્તિ આપણે સરસ મજાનો એક આપણો ચાર્ટ બનાવી લઈએ, ડેઈલી દિનચર્યા બનાવી લઈએ અને એને સિસ્ટમેટિકલી ડિસિપ્લિન વેમાં કન્સિસ્ટન્ટલી અને સ્ટ્રિક્ટલી આપણે જો ફોલો કરીએ ને, તો આપણી ભક્તિ માર્ગમાં ઘણો આપણને ફાયદો થાય છે. અને જો એ પણ ન થતું હોય તો ભગવાન નિષ્કામ કર્મ યોગ છે, એટલે કે ભાઈ ભગવાન માટે, ભગવાન દ્વારા, ભગવાન થકી આપણે કાર્યમાં પ્રવૃત્ત થયેલા હોય, તો એમાં ભગવાન આપણને શું કહે છે, સાથે થોડી ભક્તિ એડ કરશું તો પણ આપણે ભગવાનને પ્રાપ્ત કરી શકશું. ખબર નથી આપણો અંત સમય ક્યારે આવવાનો છે. આપણે ગધા મજૂરીની જેમ કામ કરતા હોઈએ અને ખાલી એમાં જ આપણે પ્રવૃત્ત થયેલા હોય, ભક્તિ એડ ન કરીએ, તો બધું ગમે ત્યારે ગમે તે સમયે બધું વિનાશ પામવાનું જ છે. પણ એ જ માની લો આપણો કર્તવ્ય કરતા કરતા, જવાબદારીઓ નિભાવતા નિભાવતા સાથે જો ભગવાનની ભક્તિ એડ કરેલી હશે અને ગમે ત્યારે મૃત્યુ આવીને ઊભું રહેશે, આપણને અફસોસ નહીં એ જિંદગીમાં કે ભાઈ મેં કાંઈ ન કર્યું તમારે. આપણને એક રીતે જોવા જાવ ને તો બંને રીતે ત્યારે સેટિસ્ફેક્શન અથવા સંતોષ રહેશે. જ્યાં સુધી શરીર ચાલ્યું, મેં કામ કર્યું, મારી જવાબદારીઓ નિભાવી, ભગવાનની સાથે સાથે મેં ભક્તિ બી કરી, મારો પોતાનો સ્વાર્થ મેં કઈ રાખ્યો નથી. આવી ભાવનાથી જો કામ કરતા કરતા અકાળે પણ મૃત્યુ આવશે ને, આપણને કોઈ જાતનું દુઃખ નહીં થાય, કોઈ જાતનો અફસોસ નહીં થાય. આપણે બહુ શાંતિથી છે ને આપણે આ શરીરમાંથી આપણે નીકળી શકશું આપણે. અને જે કાંઈ પણ ભક્તિ કરેલી હશે એ પણ એળે નથી જવાની, કારણ કે ભક્તોનો કદી નાશ નથી થતો. એટલા માટે પછી ભગવાન કહે છે કે માની લે આ બી ન થતું હોય તો સકામ કર્મ, એટલે કે તારા આસ્તે આસ્તે આમાંથી આપણને શુદ્ધિકરણ, એટલે કે ફળનો આપણે ત્યાગ કરવાનો છે અને અધ્યાત્મ જ્ઞાનમાં આપણે પ્રવૃત્તિ થવામાં આપણે પ્રયાસ કરવાના છે. તો કદાચ આપણને ક્યાંય ફાયદો મળી શકે આપણે. અને ધ્યાન પછી ભગવાન કહે છે કે ભાઈ જો આપણે આવી રીતે ધ્યાન ધરીને આપણે મન ઉપર કાબુ મેળવશું, તો મન ઉપર કાબુ મેળવેલું હશું
તો આપણી સકામ પ્રવૃત્તિઓ ઓછી થશે. અને સકામ પ્રવૃત્તિ ઓછી થશે તો પછી આપણને જીવનનો ઉદ્દેશ જાણવાની આપણને તત્પરતા રહેશે. એના માટે આપણે જ્ઞાનમાં પ્રવૃત્ત થશું, અને જ્ઞાનમાં પ્રવૃત્ત થશું ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થશું, અને છેલ્લે ભગવાન આપણે જ્ઞાન કહે છે. એટલે કે જ્ઞાન તમે અહીંયા સમજી શકો છો કે ભાઈ એકદમ છેલ્લે ભગવાને મૂકેલું છે. ભગવાનને પ્રાપ્ત કરવા માટે છે ને કોઈ જ્ઞાનની આપણે કહી શકીએ કે આધ્યાત્મિક જ્ઞાનની આપણને કમ્પલસરી હાર્ડ એન્ડ ફાસ્ટ અથવા તો મેન્ડેટરી નથી, પણ ભક્તિ કરવી છે ને મેન્ડેટરી છે આપણે કહી શકીએ. ભક્તિ કરશું અને આપણને કોઈ જ્ઞાન નહીં હશે ને તો પણ ભગવાન એના ભક્તોને છે ને એના હૃદયમાં બેઠેલા જ છે. એને ક્યાંક ને ક્યાંકથી ભગવાન એને જ્ઞાન આપશે. ભગવાન એના ભક્તોને પણ કોઈ દી બુદ્ધુ અથવા તો પાછળ નથી રાખતા આપણે કહી શકીએ. ભગવાન પણ એના ભક્તોની બધી જરૂરિયાત પણ પૂરી પાડે છે. આપણે એનું રક્ષણ પણ કરે છે, એને જ્ઞાન પણ આપે છે, બધું આપે છે. પણ એના માટે કન્ડિશન શું છે? આપણે ભગવાનમાં આસ્થા, વિશ્વાસ, શ્રદ્ધા રાખી સંપૂર્ણ રીતે ભગવાનની શરણાગતિ લેવી પડશે. અને જે આપણને થોડું ઘણું થઈ શકે, આપણે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થયેલા હશું તો ભગવાન જ આપણી આંગળી પકડશે. જેમ ભગવાને કીધું ને કે તત્કાળ એનો ઉદ્ધાર કરું છું. ભગવાન આપણને આંગળી પકડીને આપણને દોરવણી આપશે, માર્ગદર્શન આપશે, આગળ વધારશે આપણને. આ જ રીતે આપણે કહી શકીએ કે ભઈ ભક્તિ કરવી મેન્ડેટરી છે. બાકી બધી ચીજ આપણે ભગવાનમાં ભરોસે છોડી દેશું ને, બધું ભગવાન આપણે પાર કરશે. તો અહીંયા સુધી આપણે સીમિત રાખીએ. બાકીના પછી આપણે 8 શ્લોક આવતીકાલે લેશું. વાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલ પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. કોઈને કઈ પ્રશ્ન હોય તો લઈ શકે છે, નહીં તો પછી શશી માતાજીનું જે શેરિંગ હતું એ આપણે